चलो स्टार्ट करिए आगळ बराबर लास्ट लेक्चर में आपणे दाखलाओ विषे माहिती मेळवी हती बराबर छे दाखलाओ जोई गया था दाखलाओ जोईला हता बराबर छे एक ज दाखलो जेवो हतो एनी अंदर जेमां आपणे पी वाळो दाखलो हतो आई थिंक पी टोटल वाळो बराबर छे पी टोटल वाळो जोईलो ने एटले के पोलराइजेशन कोने कहेवाय तो पोलराइजेशन में आपणे एवुं जोईलुं एकम कद दीठ समायेली विद्युत डायपोल मोमेंट तेने पोलराइजेशन कहेवाय ने ए पोलराइजेशन आधारित एक आपणे दाखलो जोईलो टॉर्क वाळो सॉरी ऊर्जा वाळो दाखलो हतो बराबर ऊर्जा वाळो दाखलो हतो तमने बधाने खबर हशे तो हवे आपणे त्यांथी थोड़ा आगळ वधीशुं बराबर इम्पोर्टंट वस्तु छे समझजो तो हवे कई रीतना आपणे एनी अंदर जोईए बराबर सौथी पहेला अवाज आवे छे के नहीं जरा जणाई देजो हेलो यस चेक करी लिए चलो वधी आगळ तो कैपेसिटर वाली थियरी जे छे त्यां आपणे आवेला हता कैपेसिटर कोने कहेवाय बराबर कैपेसिटर इम्पोर्टंट वस्तु छे खास समझवानो प्रयत्न करजो कैपेसिटर कोने कहेवाशे बराबर छे ज्यारे बे प्लेट आमां घणा बधा टाइपना कैपेसिटर आवे कैपेसिटरना टाइप्स घणा बधा छे बराबर बहु बधा टाइपना कैपेसिटरो होय छे जेमां खास करीने आपणे समांतर प्लेट कैपेसिटर विशे जोवानुं छे एक आपणे जोवानुं छे गोळाकार कैपेसिटर एक आवशे आपणुं नळाकार कैपेसिटर बराबर छे आवा घणा बधा टाइपना कैपेसिटर्स आपणे जोवाना छे गोळाकार पण आवशे नळाकार पण आवशे साथे साथे तमारो एक ऑइल फील्ड कैपेसिटर पण आवे आपणे जे अत्यारे यूज करीए छीए ते क्यूँ छे नळाकार कैपेसिटर छे आपणे जे यूज करीए छीए ए केवुं छे नळाकार ने ए केवुं छे ऑइल फील्ड छे ऑइल फील्ड एटले एनी अंदर ऑइल भरेलुं होय शुं भरेलुं होय छे ऑइल बराबर छे ऑइल भरेलू कैपेसिटर नो आपणे यूज करीए तो आपणे ए पण शीखवानुं छे के भाई ऑइल भरवामां आवे न भरवामां आवे तो एनाथी फायदो शुं थाय क्लियर एटले के कैपेसिटर नी अंदर ज्यारे कोई डायइलेक्ट्रिक ने मूकवामां आवे डायइलेक्ट्रिक एटले खबर पड़े छे ने अवाहक तो ज्यारे डायइलेक्ट्रिक ने मूकवामां आवे तो एनाथी शुं फेर पड़े छे आपणने बराबर ते एक आपणे शीखवानुं छे डायइलेक्ट्रिक नी असर शुं छे ते आपणे शीखीशुं बीजी आपणे बीजी वात कई करवानी छे तो के ए जे कैपेसिटर छे तेना जोडाण केवा छे श्रेणी जोड़ाण छे समांतर जोड़ाण छे बराबर ते दरमियान एनु कैपेसिटन्स केवुं आपणने जोवा मळे तेना विशेनी माहिती पण आजे आपणे मेळवाना छे साथे साथे आ कैपेसिटर बने कई रीतना ते पण आपणे शीखवानुं छे बराबर छे कैपेसिटर कई रीतना बने ते पण आपणे माहिती मेळवानी छे तो स्टार्ट करीए भाई कैपेसिटर शुं छे तो कैपेसिटर नामनी जे रचना बनावी होय तो एना माटे हुं सौथी पहेला एक वाहक गोळाने ध्यानमां लउं छुं जेने आपणे क्या मूक्यो छे कोई अवाहक स्टेन्ड पर मूक्यो छे क्या मूक्यो छे कोई अवाहक स्टेन्ड पर आ एक एनु अवाहक स्टेन्ड छे देखाय छे बधाने बराबर आ अवाहक स्टेन्ड पर शुं करेलो छे आ गोळो छे तेने मूकवामां आव्यो छे हवे शुं करवामां आवे तो के मारे आने कैपेसिटर तरीके ध्यानमां लेवो छे के कैपेसिटर छे आ एक जातनुं शुं छे कैपेसिटर तो कैपेसिटर बनशे कई रीतना तो एना माटे तमारे शुं करवानुं तो के एनी उपर धीरे धीरे શું કરવાના તો કે વિદ્યુત ભાર એટલે કે ચાર્જ મુકતા જવાના બરાબર ધીરે ધીરે શું કરતા જવાના વિદ્યુત ભાર મુકતા જવાના કાં તો એ પ્લસ હશે કાં તો એ કયું હશે માઇનસ હશે કાં તો પ્લસ વિદ્યુત ભાર હશે કાં તો કયો હશે માઇનસ વિદ્યુત ભાર ઓકે આ રીતના હું શું કરતો જઈશ ચાર્જ મુકતો જઈશ ચાર્જ મુકતા જાઓ મુકતા જાઓ મુકતા જાઓ એક સમય એવો આવશે કે ત્યાં આગળ હવે તમે ચાર્જ મૂકવા જશો તો મુકાશે નહીં એ ફિક્સ થઈ જશે એટલે કે એનો સરફેસ પરનો જે ચાર્જ જે છે તે કેવો થઈ જશે એકદમ મેક્સિમમ થઈ જશે તો એ દરમિયાન જ્યારે તમે એનો q અને v નો જે ગુણોત્તર લેશો તો એ ગુણોત્તર કેવો જોવા મળશે કોન્સ્ટન્ટ જોવા મળશે કેવો જોવા મળશે અચળ તો આ જે ગુણોત્તર છે એને આપણે કહીએ છીએ કેપેસિટન્સ એને શું કહીએ છીએ કેપેસિટન્સ એટલે કેપેસિટન્સ શું છે તે ખ્યાલ આવ્યો જ્યારે પણ કોઈ ગોળા પર આપણે શું કરવામાં આવે વિદ્યુત ભાર મૂકવામાં આવે તો વિદ્યુત ભાર મૂકવામાં આવે ત્યારે શું થાય છે વિદ્યુત ભાર મૂકવામાં આવે ત્યારે તો કે ધીરે ધીરે ક્રમશઃ एना पर हवे जो विद्युत भार मुकवा जाइस तो मुकाशे नहीं के एना पर नो जो विद्युत भार छे ते केवो थई गयो अचल थई गयो एवुं कही शकाय एना पर नो विद्युत भार केवो थई गयो अचल थई गयो एवुं कही शकाय एटला माटे विद्युत भार अचल छे
અને સાથે સાથે એનો વિદ્યુત સ્થિતિમાન છે તે વિદ્યુત સ્થિતિમાન પણ કેવું થઈ ગયું અચળ થઈ ગયું એટલા માટે બંનેનો ગુણોત્તર જે છે તે આપણને કેવો જોવા મળશે અચળ જોવા મળશે બંનેનો ગુણોત્તર કેવો જોવા મળશે અચળ જોવા મળશે સમજ પડે છે એટલે સુધી બધાને કે નથી પડતી પડે ચલો વધીએ આગળ એટલે કેપેસિટરમાં શું થશે q અને v નો ગુણોત્તર કેવો થઈ જશે અચળ થઈ જશે એ અચળ જ્યારે જોવા મળે ત્યારે અહીંયા આગળ જે c મળે છે તેને કહેવાય છે એનું કેપેસિટન્સ શું કહેવાય છે કેપેસિટન્સ ખ્યાલ આવે છે હવે અહીંયા આગળ ઘણા કેસમાં શું થાય કે ભાઈ જ્યારે તમે વિદ્યુતભાર મુકતા જ જાઓ જ્યારે તમે શું કરતા જાઓ વિદ્યુતભાર મુકતા જ જાઓ તે દરમિયાન એની આસપાસ રહેલી જે હવા હશે અત્યારે આપણી આસપાસ રહેલી હવા કેવી છે વાહક છે અવાહક છે કેવી છે કોઈ કહેશો આપણી આસપાસ રહેલી હવા કેવી છે વાહક છે અવાહક છે કેવી છે બોલો અવાહક છે ક્લિયર આઈડિયા આવ્યો એટલે જ્યારે પણ આપણી આસપાસ રહેલી હવાની વાત આવે તો એ કેવી હશે વાહક હશે અવાહક હશે કેવી હશે જણાવો ફટાફટ આપણી આસપાસ રહેલી હવા જે છે તે કેવી છે વાહક છે અવાહક છે કેવી છે અવાહક છે યસ બરાબર છે કારણ કે વાહક હોય તો શું થાય મસ્ત એકદમ સ્પાઈકી હેર થઈ જાય બરાબર છોકરીઓ તો ખબર નહીં કેવી દેખાય એમ એકદમ ક્લિયર ડાકણ બધી દોડી આવી એવી લાગે બરાબર તો આવું જોવા મળે બરાબર એટલે હવા છે તે પોતે કેવી છે અત્યારે અવાહક છે પણ અમુક કેસની અંદર શું થાય કે ભાઈ જ્યારે તમે શું કરતા હો જ્યારે તમે એની અંદર કોઈક ને કોઈક વિદ્યુત ભાર મુકતા જાઓ કોઈક ને કોઈક શું કરતા જાઓ વિદ્યુત ભાર મુકતા જાઓ તો એક સમય એવો આવશે કોઈ એક સમય એવો આવશે કે ત્યારે શું થશે ત્યાં આગળ તો કે ભાઈ એક સમય એવો આવશે કે અહીંનો વિદ્યુત ભાર બધો બહાર જતો રહેશે બહાર એટલે ક્યાં જતો રહેશે બહાર બહાર એટલે હવામાં બરાબર છે તો હવામાં જ્યારે જતો રહે એટલે હવાની ત્યાં આગળ અવાહકતાનો ગુણધર્મ એ પોતે દૂર કરી નાખે અને પછી ત્યાં આગળ હવા કેવી બની જાય વાહક બની જાય હવા કેવી બની જાય વાહક સમજ પડે છે એટલે ધીમે ધીમે શું થશે અહીંયા આગળ અહીંયા રહેલો ચાર્જ જે છે તે હવાની અંદર શું થઈ જશે બહાર નીકળી જશે હવાની અંદર શું થઈ જશે બહાર નીકળી જશે તો જ્યારે એ હવાની બહાર નીકળી જાય ત્યારે શું થશે હવાની બહાર નીકળી જાય ત્યારે તો કે હવા પોતાનો જે ગુણધર્મ છે અવાહકતાનો ગુણધર્મ એ શું કરી દેશે ગુમાવી દેશે ક્લિયર છે આઈડિયા આવે છે અને તે દરમિયાન હવા શું થઈ ગઈ વાહક બની ગઈ તો આ જે ઘટના બની ને આ ઘટના તેને શું કહેવાશે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન શું કહેવાશે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન ખ્યાલ આવે છે ને હલો ઇલેક્ટ્રિક લખાઈ ગયું હટ બરાબર ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન કહેવાય ને શું કહેવાય ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન હવે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન ની કિંમત કેટલી છે તે ધ્યાન રાખજો ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન ની કિંમત કેટલી છે તે તમારે ધ્યાનમાં રાખવી પડે તો સિમ્પલ છે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન ની કિંમત યાદ રાખવાની છે 3×10⁶ વોલ્ટ પર મીટર બરાબર છે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન ની કિંમત કેટલી છે વી બરાબર 3×10⁶ વોલ્ટ પર મીટર બરાબર છે એટલે કે એક મીટર દીઠ જો તમે આટલો વોલ્ટેજ ઉત્પન્ન કરો તો ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન થાય હવે રિયાલિટીમાં આ ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન કઈ જગ્યાએ જોવા મળે કોઈ કહેશો આ ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન કઈ જગ્યાએ જોવા મળે કોઈ કહેશો બોલો ફટાફટ ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન જોયું છે તમે કશે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન થયું હોય તેવી જગ્યા કોઈ યાદ છે ટ્રેનમાં બેસેલા બધા હે ટ્રેનમાં બેહેલા તો ટ્રેનની ઉપર કઈ ખબર એમ પેલું ઝંડું લટકાયેલું હોય પેલું પતંગ લૂંટવાનું હા ક્લિયર તો એ ઝંડું હોય તો એની ઉપર શું થાય છે બોલો તેમાં તમે જોયું હોય તો એ તાર સાથે એમ કનેક્ટ હોય તો એ તાર સાથે એમ ઘસીને ચાલતું હોય કે થોડીક જગ્યા હોય વચ્ચે અલા ભાઈ એટેન્ડન્સ પૂર્વમાં હું આટલી બધી વાર ફટાફટ ખાલી બધા જોઈ લેવું કોણ નથી આવ્યું તેને કરી કરી દેવ બાકી બધા પીપી લખી દેવું એટલે પૈટું ચલો ચલો અહીંયા ધ્યાન આપો એમાં બધાને કાગળિયું ફેરવે ને આખા ગામને ડિસ્ટર્બ કરે હું થઈ ગયું ને બસ આપી આવો
ચાલો સાયન્સ વાળા થઈને બુદ્ધિ નહીં દોડાવે, હું આખા ગામમાં ફેરવે લે. ચાલો સર, એક કલાક વાંચીને ફિઝિક્સ માં 90 પ્લસ કઈ રીતના લાગે? ચાલો ઓકે, વાંધો નહીં, સારું કહેવાય. ચાલો કઈ નહીં, ટાઈમ વધાર્યો ને એટલે સારું કહેવાય. ભાઈ એક કલાક વાંચીને ભાઈ કઈ નહીં, રેગ્યુલર જે ચાલે તે વાંચો એટલે એક કલાકમાં લાવી શકો તમે 90 પ્લસ, બરાબર? પણ કોન્સન્ટ્રેશન સાથે વાંચો. ચાલો ભાઈ અહીંયા ધ્યાન આપો ભાઈ, તો એ ડાયલેક્ટ્રિક બ્રેકડાઉન ની આપણે વાત કરતા હતા. ચાલો, ડાયલેક્ટ્રિક બ્રેકડાઉન માં થાય છે શું? તો મેં તમને પેલું વાત કરી જંડુ, બરાબર છે? મેં જંડુ બામ હોય ડાર્લિંગ થઈ રહેલી, બરાબર? તો એમાં શું થાય છે? તો કે ભાઈ જે તાર છે એ તાર સાથે પેલું કનેક્ટેડ હોય, બરાબર? એ જયારે કનેક્ટેડ હોય ત્યારે શું થાય? તો કે એની વચ્ચે થોડીક નાની અમથી ગેપ ક્રિએટ થયેલી હોય. એ ગેપને શું કહેવાય? સ્પાર્ક ગેપ કહેવાય. કઈ ગેપ કહેવાય? સ્પાર્ક ગેપ. એ સ્પાર્ક ગેપની આજુબાજુનો વોલ્ટેજ ઘણો જ વધારે હોય, એની આજુબાજુનો વોલ્ટેજ કેવો હોય? ઘણો જ વધારે હોય. અને જયારે વોલ્ટેજ ઘણો વધારે હોય છે એને કારણે શું થાય છે? તો કે તે ગેપની અંદર રહેલી હવા જે છે, એ ગેપની અંદર રહેલી જે હવા છે તે કેવી થઈ જાય છે? એકદમ વાહક બની જશે. કેવી બની જશે? વાહક. એટલે તારમાંથી જે પણ વિદ્યુત પ્રવાહ છે, બરાબર છે, તારની અંદરથી જે પણ વિદ્યુત પ્રવાહ છે તે ક્યાં ટ્રાન્સફર થશે? તારની અંદરથી જે પણ વિદ્યુત પ્રવાહ છે તે ક્યાં ટ્રાન્સફર થશે? તો કે પેન્ટોગ્રાફ જે છે ત્યાં આગળ એ ટ્રાન્સફર થઈ જશે. પેન્ટોગ્રાફની અંદર શું થઈ જશે? ટ્રાન્સફર થઈ જશે. સમજ પડે છે બધાને? એટલે તારની અંદર એ ટ્રાન્સફર થઈ ગયો, એને કારણે શું થશે? તો કે આખી જે ગાડી છે તેનું એન્જિન ચાલવા લાગશે. આખી ગાડી છે તેનું શું ચાલવા લાગશે? એન્જિન ચાલવા લાગશે. સમજ પડે છે બધાને? એટલે ધીરે ધીરે એ એન્જિન ચાલવા લાગ્યું. હવે તમને વિચાર આવે કે સર એવું કઈ રીતના? એક જ તાર હોય ત્યાં તો, તમે તો કીધેલું કે ભાઈ જયારે બે તાર કનેક્ટ થાય ત્યારે જ વિદ્યુત પ્રવાહ નિર્માણ પામે, એના સિવાય તો નિર્માણ પામવાનું જ નથી. તો એ બીજો તાર ક્યાં હશે? તો એ પાટા સાથે કનેક્ટ હશે. કોની સાથે? પાટા સાથે. સમજ પડે છે? એટલે કે જે રેલના પાટા છે એ પાટા સાથે કનેક્ટેડ હોય બીજો વાયર. તમે જોયું હશે અમુક સમાન અમુક અંતરે તમે જોશો ને તો ત્યાં કન્ટિન્યુઅસ પાટા રહેલા, પાટાની સાથે કઈક તાર જોડેલા હશે. શું જોડેલા હશે? તાર, બરાબર છે? એ તાર જે હશે તે સતત કનેક્ટ થયેલા હશે. એ સતત શું થયેલા હશે? કનેક્ટ હશે. એટલે ઉપરનો જે વાયર હશે તે ફેઝ વાયર હશે. ઉપરનો હશે તે કયો હશે? ફેઝ વાયર. જ્યારે નીચે જે વાયર હશે તે કયો હશે? નીચે જે વાયર હશે તે ન્યુટ્રલ વાયર, બરાબર છે? જે ડાયરેક્ટ ન્યુટ્રલ ક્યાં આપ્યો હોય? જમીનમાં આપેલો. એટલે આખો એક પરિપથ પૂર્ણ થયો. એ પરિપથ પૂર્ણ થવાને કારણે આપણી ટ્રેન જે છે તે શું કરે છે? ગતિ કરે છે. ક્લિયર છે? એટલે ડાયલેક્ટ્રિક બ્રેકડાઉન ક્યાં જોવા મળ્યું? ક્લિયર થઈ ગયું. રેલવેના પાટા જે છે, સોરી, રેલવેના જે તાર છે, બરાબર છે, એ તારની સાથે પેન્ટોગ્રાફ અટેચ હોય. એ એટેચ હોય ત્યારે શું થશે? પેન્ટોગ્રાફ એટેચ હોય ત્યારે વચ્ચે સ્પાર્ક ગેપ ક્રિએટ થશે. ને એ સ્પાર્ક ગેપ ક્રિએટ થાય એને કારણે શું થશે? એ સ્પાર્ક ગેપ ક્રિએટ થાય એને કારણે શું થશે? તો કે હવા પોતાનો અવાહકતાનો ગુણધર્મ ગુમાવી દેશે. એ અવાહકતાનો ગુણધર્મ ગુમાવી દે, બરાબર છે? એને કારણે શું થશે? તો કે ભાઈ એ જે હવા છે તે વાહક બની જશે અને સરળતાથી વિદ્યુત ભારનું શું કરી દેશે? વહન કરી દેશે. શું કરી દેશે? વહન કરી દેશે. સમજ પડે છે એટલે સુધી બધાને કે નથી પડતી? પડે છે. એટલે આ રીતના શું થશે? આપણી વાહકતા જે છે તે દૂર થઈ જશે. સમજ પડી કે નહીં પડે? ક્લિયર છે? ડાઉટ છે કઈ નથી ને? ચલો, આટલું ક્લિયર થઈ ગયું. કોઈને પણ કઈ ડાઉટ છે આમાં? નથી ને? તો આ રીતના કેપેસિટર જે છે તેનું કેપેસિટન્સ સી ક્યુ બાય વી વડે દર્શાવાય. ચલો, આનો આપણે એકમ શોધવો છે. તો કઈ રીતના શોધાય? તો ક્યુ, વી એટલે શું લખાશે? તો કે ડબલ્યુ ના છેદમાં ક્યુ લખી શકીએ. વી એટલે ડબલ્યુ છેદમાં ક્યુ લખાય કે ના લખાય? લખાય, આઈડિયા આવશે. ચલો, ક્યુ ઉપર જવા દો. તો સી ઇઝ ઇક્વલ ટુ શું થશે? ક્યુ સ્ક્વેર બાય ડબલ્યુ થઈ જશે. ક્યુ એટલે શું આવશે આપણું? ક્યુ એટલે તો કે ભાઈ એ વન ટી વન આખા નો સ્ક્વેર થશે. ડબલ્યુ એટલે શું આવશે? ડબલ્યુ એટલે તો કે એમ વન એલ ટુ ટી માઇનસ ટુ, આ કેપેસિટર નું કેપેસિટન્સ થઈ જશે. આઈડિયા આવશે કે નહીં આવશે? આવશે. હવે જોજો અહીંયા આગળ, તો આનું કેપેસિટન્સ નું પારિમાણિક સૂત્ર મેળવવું હોય તો શું મેળવી શકાય? ચાલો, તો કે એમ માઇનસ વન એલ માઇનસ ટુ ટી ફોર એ ટુ, આ શું થઈ ગયું? એનું પારિમાણિક સૂત્ર થઈ ગયું. આ શું થઈ ગયું? એનું પારિમાણિક સૂત્ર થઈ ગયું. યાદ રહેશે બધાને કે નહીં રહેશે? રહેશે. એટલે આ રીતના તમે એનું પારિમાણિક સૂત્ર મેળવી શકો છો. શું કરી શકો છો? પારિમાણિક સૂત્ર મેળવી શકો છો. આઈડિયા આવશે. બીજું વાત કરીએ તો એનો એકમ, આના એકમો કયા કયા છે? તો કેપેસિટરના કેપેસિટન્સના ઘણા બધા એકમ છે, જેમાં સૌથી મોટામાં મોટા એકમની વાત કરીએ તો સૌથી મોટો એકમ છે ફેરાડે. કોણ છે? ફેરાડે, અથવા એને ફેરેડ પણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? ફેરેડ.
બરાબર છે તો ફેરાડે એનો સૌથી મોટામાં મોટો એકમ છે બીજો એકમ તમે જોશો તો અહીંયા કયો બની શકે તમારા હિસાબે કયો બનશે તો કે આ છે કુલંબ આ છે વોલ્ટ એટલે કુલંબ પર વોલ્ટ એક આ પણ બનશે ચલો બીજો કયો બની શકે તો કે ભાઈ કુલંબ સ્ક્વેર પર જૂલ બની શકે આના પરથી કુલંબ સ્ક્વેર પર જૂલ ચલો એના સિવાય કોઈ બને એવો છે તો વિચારી જુઓ કુલંબ સિવાય બીજો કોઈ બની શકે એવો છે વિચારો ઘણા બધા બની શકે એક તો ફેરાડે મેં તમને કહી જ દીધો પણ વ્યવહારમાં ફેરાડે એકમ ઘણો જ મોટો છે આપણે ચેક કરશું એટલે તમને આઈડિયા આવશે એટલા માટે કેપેસિટર જે છે તેના કેપેસિટન્સને ઘણી વખત મિલી ફેરાડે માઇક્રો ફેરાડે પિકો ફેરાડે નેનો ફેરાડે એની અંદર એને દર્શાવવામાં આવે સમજ પડે છે બધાને ક્યાંથી પડતી પડે છે કયા ફેરાડેમાં મિલી માઇક્રો નેનો પિકો એ ફેરાડે ની અંદર આપણે એને શું કરીએ છીએ દર્શાવીએ છીએ સમજ પડી ગયા એટલે સુધી બધાને કે નહીં પડી પડી કોઈને પણ કશે ડાઉટ છે તો પ્લીઝ પૂછી લેજો છે કઈ ડાઉટ આટલું ચાલ્યું તેમાં કેપેસિટર શું છે તે ખ્યાલ આવ્યો બરાબર છે કેપેસિટર શું છે તે ખ્યાલ આવ્યો શું છે સિમ્પલ તો કે ભાઈ એક વાહક ગોળો છે તેના પર જયારે વિદ્યુતભાર મૂકવામાં આવે તો એક સમયે શું થશે ક્યુ અને વી નો ગુણોત્તર અચળ થઈ જશે બરાબર તો આ જે ગુણોત્તર અચળ થાય છે એ ગુણોત્તરને શું કહેવાશે એનું કેપેસિટન્સ કહેવાશે શું કહેવાશે કેપેસિટન્સ તો કોઈ ગોળો છે તેનું કેપેસિટન્સ કેટલું છે તે જાણવું હોય તો કઈ રીતના જાણી શકાય તો એના માટેની એક સિમ્પલ નિંજા ટેકનિક છે જુઓ કઈ છે નિંજા ટેકનિક જુઓ કઈ રીતની તો કે આપણી પાસે સી નું સૂત્ર છે ક્યુ બાય વી વી એટલે શું વી એટલે શું બોલો વી એટલે વિદ્યુત સ્થિતિમાન તો વિદ્યુત સ્થિતિમાન જે છે તેનું તેનું સૂત્ર શું છે આપણી પાસે તો કે કે ક્યુ અપોન આર એનું પારિમાણિક સોરી પેલું સૂત્ર છે તો આર ઉપર જશે તો ક્યુ ક્યુ કેન્સલ તો શું થઈ જશે અહીંયા આગળ તો કે સર આર બાય કે થઈ જશે આર બાય કે થઈ જશે કે ની કિંમત કેટલી આવશે કે ની કિંમત તો કે 1 અપોન 4 પાય એપ્સિલોન નોટ એટલે એપ્સિલોન નોટ ઉપર આવી ગયા એટલે આપણને સૂત્ર શું મળી ગયું કેપેસિટરનું 4 પાય એપ્સિલોન નોટ આર શું મળી ગયું 4 પાય એપ્સિલોન નોટ આર ક્લિયર છે બધાને ક્યાંથી ક્લિયર ક્લિયર એટલે 4 પાય એપ્સિલોન નોટ આર મળી જશે કોઈ પણ ડાઉટ છે તો પ્લીઝ પૂછી લેજો ઓકે હા હા ચલો એટલે 4 પાય એપ્સિલોન નોટ આર ક્લિયર થઈ ગયું એટલે સુધી કોઈને પણ કઈ ડાઉટ છે નથી ને ચાલો ખુશ થઈ ગયા સારા ચાલો ક્લિયર છે ટેન્શન નહીં લેવું ચાલુ કરશું આપણે બરાબર ચાલો આગળ વધીએ એટલે 4 પાય એપ્સિલોન નોટ આર એટલી વેલ્યુ મળશે હવે અહીંયા આગળ તમારે પૃથ્વીની વાત કરીએ આપણે પૃથ્વી તમારી ની મારી હો છે બરાબર છે આપણા બધાની જ છે પૃથ્વી ક્લિયર ના મારી જ છે એવું નહીં હા ચાલો તમે કઈ નવું વિચારે હા સાહેબ પૃથ્વી હોધી કાઢી એમ ને ચાલો તો પૃથ્વી કેવી હોય છે ભાઈ ગોળાકાર હોય છે તમે બધા જ જોયેલી છે જેના પર તમે બસ રહો છો સારી રીતે બરાબર પેલા બે લડાઈને રહેતા છે બરાબર તો પૃથ્વીની ત્રિજ્યા આપણને ખબર છે કેટલી છે પૃથ્વીની ત્રિજ્યા 6400 કિલોમીટર આઈ થિંક 6400 કિલોમીટર છે તો આપણે એનું કેપેસિટન્સ શોધી કાઢીએ ચાલો એનું કેપેસિટન્સ કેટલું છે પૃથ્વીનું કેપેસિટન્સ કેટલું છે તો કે સી ની કિંમત છે આપણી પાસે 4 પાઈ એપ્સિલોન નોટ આર આપણું સૂત્ર છે ચલો 4 પાઈ 4 પાઈ એટલે કેટલા આવશે તો કે 3.14 આવશે એપ્સિલોન નોટ એટલે કેટલા આવશે 8.85 10^-12 આર ની કિંમત કેટલી આવશે તો કે ભાઈ 6400 કિલોમીટર એટલે 6400 તો લખવાના જ સાથે સાથે સેમાં એને કિલોમીટરમાંથી મીટરમાં ફેરવવાના એટલે 10^3 લખાય ચલો કરો કેટલું આવે છે ભાઈ ફટાફટ જણાવો જરાક 10 ની કેટલી આવશે -9 આવશે હલો આવશે કેપેસિટન્સ નો એકમ શું લાવ્યો આપણે ફેરાડે લાવ્યા તો તમે વિચાર કરો પૃથ્વી આટલી મોટી છે આટલી બધી મોટી બરાબર ખ્યાલ આવે છે ઉર્વી કે નહીં આટલી બધી મોટી છે પૃથ્વી છતાં પણ એનું આપણને કેટલું જોવા મળ્યું જુઓ કેપેસિટન્સ 711.398 10^-6 ફેરાડે આટલું જોવા મળ્યું એટલે આ કેમાં થયું માઇક્રોમાં થયું માઇક્રોમાં તો વિચાર કરો આટલી મોટી પૃથ્વી છે છતાં પણ એનું કેપેસિટન્સ આવું ઝીણું અમધું છે એની કેપેસિટી જ નહીં ગઈ ખ્યાલ આવે છે આઈડિયા આવ્યો એટલે એનો મતલબ શું થયો અહીંયા આગળ વિદ્યાર્થીઓ 711.398 માઇક્રો ફેરાડે જેટલું કેપેસિટન્સ આપણને જોવા મળશે કોનું પૃથ્વીનું એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ પૃથ્વી જે છે બરાબર છે પૃથ્વી જે છે તેનું કેપેસિટન્સ આટલું ઓછું હોવા છતાં આપણે એમ રોજિંદા જીવનમાં જો 1 ફેરાડે નું કેપેસિટર બનાવવું હોય ને તો એની જે કોસ્ટ છે તે એકદમ વધી જાય કોસ્ટ કેવી થઈ જાય એકદમ વધી જાય એટલે નથી એવું નથી છે હાજર તો છે જ એમ
रियालिटी में भी 1 ફેરાડે ના કેપેસિટર છે અવેલેબલ, પણ એ ફેરાડે એકમ કેવો છે, ઘણો જ મોટો છે. તમે જોઈ શકો છો, જુઓ સાલી આટલી મોટી પૃથ્વી છે તો કેપેસિટન્સ કેટલું આવ્યું, 711 આવ્યું ખાલી. સમજ પડી કે નહીં પડી? પડી? કોઈને કઈ ડાઉટ છે આમાં? નથી ને? એટલે આ રીતના આપણે કેપેસિટન્સ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, હવે આવે છે સમાંતર પ્લેટ કેપેસિટર. હવે નેક્સ્ટ કઈ છે થિયરી આપણી? સમાંતર પ્લેટ કેપેસિટર. સમાંતર પ્લેટ કેપેસિટર કોને કહેવાય? તો અત્યારે આપણે જે કોઈ જોયું કેપેસિટર તે કેવું હતું? ગોળીય કેપેસિટર હતું, ગોળાકાર. હવે આવે છે સમાંતર પ્લેટ. કેવી પ્લેટ? સમાંતર. તો સમાંતર પ્લેટ કેપેસિટર કઈ રીતના ઓળખાય સર? તો સમાંતર પ્લેટ ઓળખવા માટેની સિમ્પલ નિંજા ટેકનિક છે. જુઓ કે તમારી પાસે શું હોવી જોઈએ? બે પ્લેટ હોવી જોઈએ, બરાબર છે? એક કેવી હોવી જોઈએ પ્લેટ? તો કે સર એક પ્લેટ તમારી ધન હશે, મારી નહીં ભાઈ, કેપેસિટર, બરાબર? એટલે કેપેસિટર ની એક પ્લેટ ધન છે. બીજી પ્લેટ કેવી આવશે? તો કે બીજી પ્લેટ આપણી હશે ઋણ. બીજી પ્લેટ કેવી હશે ભાઈ? ઋણ હશે. દેખાય છે? એટલે એક પ્લેટ ધન છે, બીજી પ્લેટ ઋણ છે. તો પહેલી જે પ્લેટ છે, પહેલી પ્લેટ, બરાબર છે, તેના દ્વારા ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર તે આપણે જોવાનું છે. તો આમાં આપણે બે જગ્યાએ, ત્રણ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર શોધશું. એક પહેલા પોઈન્ટ પર, બીજા પોઈન્ટ પર, ત્રીજા પોઈન્ટ પર. ચલો હવે તમારે મને સમજાવવાનું છે. પહેલા પ્લેટ જે છે, પહેલી પ્લેટ, એ પહેલી પ્લેટ જે છે તે મીન્સ પહેલું પોઈન્ટ છે ત્યાંનું વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? પહેલી પહેલું જે છે ત્યાં આગળનું વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? ઝીરો થવાનું, સિમ્પલ છે. કેમ ઝીરો થશે? તો કે પ્લસ નું આ તરફ હશે, માઇનસ નું આ તરફ, એટલે બંને એકબીજાની દિશા શું થશે? કેન્સલ કરી નાખશે. એટલે એક કેપેસિટન્સ આ તરફ છે, સોરી વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે, બીજું આ તરફ છે. સેમ વે થર્ડ પોઈન્ટ પર શું થશે? સેમ કન્ડિશન બનશે, એટલા માટે ત્યાં પણ કેવું થઈ જશે? ઝીરો. તો સેકન્ડ પોઈન્ટ પર નું આપણે શું શોધવું છે? કેપેસિટન્સ શોધવું છે. કેપેસિટન્સ ની વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. શું શોધવું છે? વિદ્યુત ક્ષેત્ર, બરાબર છે? ખ્યાલ આવે છે ને? હા. તો એ વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવું હોય તો કઈ રીતના શોધી શકાય? તો કે કુલ વિદ્યુત ક્ષેત્ર આપણે લખવું પડે. તો કે પહેલી પ્લેટ પરનું અને બીજી પ્લેટ પરનું, એટલે કે અહીંયા શું લખાશે? E1 પ્લસ E2. સર તમે અહીંયા E1 પ્લસ E2 કેમ લખ્યું? જો ભાઈ આમ લખ્યું કે પ્લસ છે તેનું પણ વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે, માઇનસ નું પણ ક્ષેત્ર આ તરફ છે, એટલા માટે બંને એક સમાન દિશામાં છે, એટલા માટે શું કરવું પડશે? સરવાળો કરવો પડશે. ઓકે, હવે અહીંયા સમજજો. તો કે E1 ની કિંમત કેટલી આવશે? તો કે સિગ્મા બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ આવશે. સિગ્મા બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ, આપણે અનંત લંબાઈની પ્લેટ વાળો જે કિસ્સો હતો તે જોઈ ગયા હતા. ચાલો એના આધારે સેમ અહીંયા શું લખાશે? સિગ્મા બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ. તો ટોટલ કેટલું થશે? 2 સિગ્મા બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ, 2 કેન્સલ, તો E આપણને મળી જશે. તો આને આધારે આપણે E ની વાત કરીએ તો E ઇઝ ઇક્વલ ટુ શું મળી જશે ભાઈ? સિગ્મા બાય એપ્સિલોન નોટ મળી જશે. સિગ્મા બાય એપ્સિલોન નોટ મળી જશે. આઈડિયા આવશે કે નહીં આવશે? આવશે. તો સિગ્મા બાય એપ્સિલોન નોટ મળી ગયું. હવે જુઓ અહીંયા આગળ મારે શોધવાનું શું છે? મારે શોધવાનું શું છે? તો કે ભાઈ કેપેસિટન્સ શોધવાનું છે આનું. તો કેપેસિટન્સ નું સૂત્ર શું છે? સર કેપેસિટન્સ નું સૂત્ર છે સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય વી. એટલે મારે અહીંયા આગળ એવું કંઈક સેટિંગ કરવું પડે કે જેથી ક્યુ અને વી બંને આવે. કોણ કોણ આવે? ક્યુ અને વી. તો કઈ રીતના લાવશો? ચાલો ક્યુ અને વી લાવો હોય તો, ચાલો ક્યુ અને વી લાવો છે મારે, કઈ રીતના લાવશો? તો કે આપણાથી આવી રીતના લાવી શકાય. જો ઈ તો છે જ, સિગ્મા એટલે મારાથી શું મૂકી શકાય? ક્યુ બાય એ એપ્સિલોન નોટ મુકાય. ચાલો તો આના પરથી ક્યુ ની વેલ્યુ શું લખી શકાય? ક્યુ ની વેલ્યુ, ક્યુ ની વેલ્યુ શું લખાય? તો કે ક્યુ ઇઝ ઇક્વલ ટુ સી વી લખી શકીએ. હવે અહીંયા જે આપણે કેપેસિટર લીધેલું છે એ કેપેસિટર ની બે પ્લેટ વચ્ચેનું અંતર સ્મોલ ડી છે, અને એની જે પ્લેટ છે એ પ્લેટનું ક્ષેત્રફળ એ છે. ક્ષેત્રફળ કેટલું છે? એ છે. હવે મારે શોધવું છે સી અને વી લાવો છે, બરાબર? તો સી અને વી આપણી પાસે અવેલેબલ છે. તો ઇ ઇઝ ઇક્વલ ટુ શું લખાશે? સી વી બાય એ એપ્સિલોન નોટ થશે. સી વી બાય એ એપ્સિલોન નોટ. હવે અહીંયા આગળ ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા આગળ આપણી પાસે ઇ છે, અહીંયા કોણ છે? વી. તો ઇ અને વી નું એવું કઈ સૂત્ર ખરું કે જેનાથી આપણને કઈક રિલેશન મળે? તો આપણે કઈક સમસ્થિતિમાન પૃષ્ઠ બની ગયેલા, તો એમાં વી ઇઝ ઇક્વલ ટુ તમે કઈક ઈડી એવું કઈક લાવેલા. વી ઇઝ ઇક્વલ ટુ ઈડી, બરાબર છે? નહીં આવડે તો બની જાઓ કીડી. ખ્યાલ આવે છે? સમજો, એટલે V ઇઝ ઇક્વલ ટુ ED સૂત્ર અહીંયા આગળ છે આપણી પાસે. ચલો તો V ઇઝ ઇક્વલ ટુ ED સૂત્ર છે આપણી પાસે અવેલેબલ, તો હું શું કરું? અહીંયા V ની કિંમત ED મૂકી દઉં તો ચાલે? ચલો તો E ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે? C, પહેલાની કિંમત આવી જશે ED, છેદમાં શું થઈ જશે? A એપ્સિલોન નોટ થઈ જશે. ચલો E E કેન્સલ થઈ ગયા, A એપ્સિલોન 0 આ બાજુ, D છેદમાં, તો શું થઈ જશે? A એપ્સિલોન નોટ બાય D ઇઝ ઇક્વલ ટુ C. એટલે આ તમને શું મળી ગયું?
કેપેસિટન્સ મળી ગયું. શું મળી ગયું? કેપેસિટન્સ. આ કેપેસિટન્સ ને કહેવાશે સમાંતર પ્લેટ કેપેસિટરો માટેનું કેપેસિટન્સ. શું કહેવાશે? સમાંતર પ્લેટ કેપેસિટર માટેનું કેપેસિટન્સ. આઈડિયા આવશે બધાને કે નહીં આવશે? આવશે. કોઈ પણ ડાઉટ છે આમાં તો પૂછી લેજો. નથી ને? એટલે આ રીતના તમને સમાંતર પ્લેટ કેપેસિટર નું કેપેસિટન્સ મળી જશે, જેની વેલ્યુ કેટલી આવશે? C ઇઝ ઇક્વલ ટુ A એપ્સિલોન નોટ બાય D. કેટલી આવશે? C ઇઝ ઇક્વલ ટુ A એપ્સિલોન નોટ બાય D. ઓકે વિદ્યાર્થીઓ, ક્લિયર છે? કઈ પણ ડાઉટ છે તો પ્લીઝ પૂછી લેજો આની અંદર. નથી ને? ક્લિયર. હવે આની અંદર આપણે જયારે કોઈ ડાયલેક્ટ્રિક ને મૂકીએ તો એની ઇફેક્ટ શું આવે, એ ઇફેક્ટ આપણે ચેક કરવાની છે. શું ચેક કરવાની છે? એની ઇફેક્ટ. બરાબર છે? તો એ ઇફેક્ટ આપણે થોડીક વાર રહીને ચેક કરીશું. ઓકે, લાઈવ સ્ટ્રીમ વાળા ફરી પાછા કનેક્ટ થજો, બરાબર, તમને હમણાં પાછી નોટિફિકેશન મળશે. ઓકે, ચલો આગળ કન્ટિન્યુ કરીએ. બરાબર, તો લાસ્ટ આપણે સમાંતર પ્લેટ કેપેસિટર વિશે જોઈ લીધેલું. બરાબર, કેપેસિટર સી એ એપ્સિલોન ઝીરો બાય ડી. બરાબર, આ આપણું વેલ્યુ મળે. હવે અહીં આગળ ખાસ સમજો, સી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન ઝીરો બાય ડી, આ એટલી આપણને વેલ્યુ મળી ગઈ. ખાસ સમજો હવે. ઓકે, અહીંયા આગળ સી જે છે તે ક્યારે? તો કે આની વચ્ચે જયારે કોઈ માધ્યમ ના હોય ત્યારે આપણું કેપેસિટન્સ કેટલું આવશે? સી ઇઝ ઇક્વલ ટુ એ એપ્સિલોન નોટ બાય ડી. આટલું આપણને કેપેસિટન્સ જોવા મળશે. ક્યારે? જયારે કોઈ જાતનું માધ્યમ એની અંદર અવેલેબલ ના હોય ત્યારે. બરાબર છે? પરંતુ જયારે કોઈક માધ્યમ એની અંદર આવી જાય, ધારો કે અહીંયા આગળ આપણે આ બે પ્લેટ છે, એ બે પ્લેટની વચ્ચે હું શું કરું છું? કોઈક માધ્યમ મૂકી દઉં છું. આની વચ્ચે શું કરી દઉં છું? કોઈક માધ્યમ મૂકી દઉં. તો જયારે હું આની વચ્ચે કોઈ માધ્યમ મૂકી દઉં છું ત્યારે શું થશે? તો કે જયારે આની વચ્ચે કોઈ માધ્યમ મૂકી દેવામાં આવે, જેમ કે અહીંયા આગળ આ એક માધ્યમ મૂકી દીધું, એ માધ્યમનો ડાયલેક્ટ્રિક અચળાંક છે આપણો K. એનો ડાયલેક્ટ્રિક અચળાંક કેટલો છે? K છે. બરાબર છે? તો જયારે આટલું માધ્યમ મૂકી દેવામાં આવે તો એને કારણે શું થશે? તો કે એનું કેપેસિટન્સ જે છે તે શું થઈ જશે? બદલાઈ જશે. એનું કેપેસિટન્સ શું થઈ જશે? બદલાઈ જશે. તો એ કેપેસિટન્સ બદલાઈને કેટલું થશે? તો કે એ કેપેસિટન્સ જે છે તે C ઇઝ ઇક્વલ ટુ A એપ્સિલોન ઝીરો હતું એની જગ્યાએ આપણે આવી જશે એપ્સિલોન. બરાબર છે? K જેટલું ડાયલેક્ટ્રિક વાળું માધ્યમ મૂકવામાં આવે એટલે માધ્યમની પરમિટિવિટી ધ્યાનમાં લેવી પડે, એટલે A એપ્સિલોન ડિવાઈડ બાય શું બની જશે? D. અને કેપેસિટન્સ બદલાઈ જાય છે એટલા માટે એને કહીશું સી ડેશ. એટલા માટે એને શું કહીશું? સી ડેશ. આઈડિયા આવ્યો આટલે સુધી કે નહીં આવ્યો? આવ્યો. એટલે એની વેલ્યુ જે છે તેને આપણે કહીશું સી ડેશ. તો આને આધારે આપણે જોઈએ તો શું થશે અહીંયા આગળ તે સમજો. તો કે સી છે, સી તો સી ઇઝ ઇક્વલ ટુ શું થઈ ગયું? એ એપ્સિલોન બાય ડી. તો હવે આપણે ટોટલ સી ડેશ અને બીજું કોણ છે આપણું સી, એ બંને વચ્ચેનો આપણે શું કરી રહ્યો છે? ગુણોત્તર આપણે મેળવીએ કે જેના દ્વારા એ બંને વચ્ચેનો સંબંધ શું છે તે આપણને મળી શકે. ચલો, તો એ સંબંધ આપણે મેળવવો છે તો એટલા માટે હું શું કરું છું? તો કે આ જે છે સમીકરણ તેને આપણે આપી દઈએ સમીકરણ નંબર બે. તો સમીકરણ નંબર બે અને સમીકરણ નંબર એક એ બંનેનો શું લઈ લઈએ? ગુણોત્તર લઈ લઈએ. તો ગુણોત્તર લેતા શું મળશે આપણને? તો કે સી ડેશ બાય સી મળશે. સી ડેશ ની કિંમત કેટલી આવશે? તો કે એ એપ્સિલોન બાય ડી. ને પેલાની કિંમત કેટલી આવશે? તો કે એ એપ્સિલોન ઝીરો બાય ડી. આટલી કિંમત આવશે. તો અહીંયાથી શું થઈ જશે? ડી ડી કેન્સલ. અહીંયાથી શું કેન્સલ થશે? એ કેન્સલ. તો આને આધારે શું મળશે આપણને? સી ડેશ બાય સી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન બાય એપ્સિલોન નોટ. શું મળી જશે? એપ્સિલોન બાય એપ્સિલોન નોટ. તો એપ્સિલોન બાય એપ્સિલોન નોટ ની કિંમત કેટલી લાવેલા તમે? યાદ છે પહેલા ચેપ્ટરમાં એની કિંમત શું લાવેલા? સી ડેશ બાય સી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન આર લાવેલા, જેને કહેવાશે રિલેટિવ પરમિટિવિટી. એ રિલેટિવ પરમિટિવિટી ને બીજા સેના વડે દર્શાવવામાં આવે? તો કે કપ્પા વડે દર્શાવાય. કે પપ્પા નહીં, કપ્પા. બરાબર છે? ખ્યાલ આવે છે? તો આના પરથી આપણને શું થશે? સી ડેશ બરાબર કે સી. તેનો મતલબ શું થઈ ગયો? જો તમે કેપેસિટર ની વચ્ચે કોઈ અવાહક માધ્યમ મૂકી દો. શું મૂકી દો? અવાહક માધ્યમ. તો અવાહક માધ્યમ મૂકવાને કારણે શું થઈ જશે? એનું કેપેસિટન્સ જે છે એનું કેપેસિટન્સ કેટલા ગણું થઈ જશે? કે ગણું થઈ જશે. કેટલા ગણું થઈ જશે? કે ગણું. એટલે આ થિયરી ખાસ યાદ રાખજો, જ્યારે ડાયલેક્ટ્રિક વચ્ચે મૂકવામાં આવે ત્યારે એનું કેપેસિટન્સ કેટલું થઈ જશે? કે ગણું થઈ જશે. કેટલા ગણું થઈ જશે? કે ગણું. સમજ પડી ગઈ બધાને કે નહીં પડી? પડી. એટલે આ વસ્તુ ખાસ સમજજો. બીજી વસ્તુ અહીંયા આગળ એક સમજવા જેવી છે કે ધારો કે તમે એમ કહેતા હતા કે સર કેપેસિટરનું કેપેસિટન્સ સી જે છે તે 1 ફેરાડે ઘણું જ મોટું છે, કઈ રીતના સાબિત કરો? અમને કઈ રીતના ખબર પડે કે 1 ફેરાડે બહુ મોટું છે? તો સાબિત કરીએ. જુઓ, એક સિમ્પલ એક્ઝામ્પલ લઉં. ધારો કે આપણી પાસે કેપેસિટર છે એક, તેનું કેપેસિટન્સ 1 ફેરાડે છે.
એમાં આપણે બંને પ્લેટ વચ્ચેનું અંતર d બરાબર 1 મીટર લઈએ છીએ ને મારે એનું ક્ષેત્રફળ શોધવું છે કે ભાઈ મારે જે પ્લેટ યુઝ કરવાની છે એનું ક્ષેત્રફળ મારે કેટલું રાખવું એ મને ખબર નથી મને એટલી ખબર છે કે ભાઈ મારે એનું કેપેસિટન્સ 1 ફેરાડે લાવવું છે બીજું શું બીજું મારે શું ખબર છે એના અંદર તો કે બીજી એક વસ્તુ એ ખબર છે કે ભાઈ એનું જે એરિયા છે તે કેટલો રાખવો તે મને નથી ખબર એટલે મારે એરિયા શોધી કાઢવો છે તો ચાલો સૂત્ર શું છે આપણું સૂત્ર શું છે આપણું c is equal to a epsilon naught by d છે તો a શોધવો છે તો શું થઈ જશે a is equal to cd by epsilon naught થઈ જશે ચલો c ની વેલ્યુ કેટલી આવશે તો કે 1 આવશે d ની કિંમત કેટલી આવશે 1 આવશે epsilon naught ની કિંમત કેટલી આવશે 8.85 10 ની માઇનસ 12 ઘાત કરો 1/8.85 કેટલું આવે છે કરો ની મને ફટાફટ કહો કેટલો આવશે a ની કિંમત કેટલી આવશે 0.112 આગળ કઈ આવે છે 99 10 ની કેટલી થઈ ગઈ 12 થઈ ગઈ કે નહીં થઈ ને આ સેમાં આવ્યું મીટર સ્ક્વેર સો મીટર સ્ક્વેર એટલે હવે વિચાર કરજો હવે હું શું કહેવા માંગુ છું તે જરા સમજજો આમાં એટલે આઈડિયા આવે તમને કે આને મીટર સ્ક્વેર માંથી મારે કિલોમીટર સ્ક્વેર માં કન્વર્ટ કરવું હોય તો અહીંયાથી 10^6 હું લઈ લઉં તો ચાલે 10^6 તો અહીંયા આગળ જોજો હે કે 112 99 10^6 અહીંયા આગળ લીધી તો આ કિલોમીટર સ્ક્વેર થઈ જશે ડાયરેક્ટ હેલો આ 10^6 વડે ગુણી કાઢીએ તો શું થઈ ગયું a બરાબર 112990 કિલોમીટર સ્ક્વેર થઈ જશે તો વિચાર કરો આટલો મોટો એરિયા ધરાવતી તમારે પ્લેટ લેવી પડશે આટલો એરિયા વિચારો કેટલો ખતરનાક એરિયા થયો ત્યારે તમે 1 ફેરાડે નું કેપેસિટન્સ બનાવી શકો સમજ પડી એટલા માટે ફેરાડે કેવો એકમ છે વ્યવહારમાં ઘણો જ મોટો એકમ છે તેથી આપણે ફેરાડે ની જગ્યા પર શું લઈએ છીએ 1 પીકો ફેરાડે એટલે કે 1×10^-12 ફેરાડે 1 નેનો ફેરાડે લઈએ છીએ એટલે કે 10^-9 ફેરાડે અથવા ઘણી વખત માઇક્રો ફેરાડે 10^-6 ફેરાડે બરાબર છે આનો આપણે ઉપયોગ ખાસ કરીને કરીએ છીએ ઓકે સમજ પડે છે બધાને કે નથી પડતી પડે છે કોઈ પણ ક્વેશ્ચન ક્વેરી હોય તો પ્લીઝ પૂછી લેજો છે કઈ ક્વેશ્ચન તો આ રીતના આપણે કહી શકીએ કે ભાઈ 1 ફેરાડે જે છે તે ખૂબ મોટામાં મોટો એકમ છે 1 ફેરાડે કેવો એકમ છે ખૂબ જ મોટામાં મોટો એકમ છે સમજાઈ ગયું કે નહીં સમજાયું સમજાઈ ગયું એટલે સમાંતર પ્લેટ કેપેસિટર છે તેનું કેપેસિટન્સ શું યાદ રાખવાનું છે c is equal to a epsilon by d પણ અહીંયા આગળ ઘણી વખત શું કરવામાં આવે છે તો કે આપણે કેપેસિટર નું કેપેસિટન્સ તો લઈ આવ્યા પણ ઘણી વખત આપણે વિદ્યુત ક્ષેત્રની વાત કરેલી હોય ત્યારે શું કરવું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્રમાં શું ફેર પડે જ્યારે આપણે કોઈક અવાહક માધ્યમ મૂકી દઈએ તો વિદ્યુત ક્ષેત્રમાં કંઈક તો ફરક પડતો હશે ને તો એ વિદ્યુત ક્ષેત્રનો ફરક શું છે તે આપણે શોધી કાઢીએ આઈડિયા આવે છે બધાને કે નથી આવતો આવે છે ચાલો તો એ ફરક શોધી કાઢીએ બરાબર છે તો ડાયલેક્ટ્રિક ની અસર આપણે જોઈ લીધી બરાબર છે ડાયરેક્ટ જ ખબર પડી ગઈ ને ડાયલેક્ટ્રિક મૂકવામાં આવ્યો તો શું થયું તે આપણે ઓલરેડી જોઈ ગયા સમજ પડી ગયા એટલે સુધી કઈ પણ ડાઉટ છે તો આ ડાયલેક્ટ્રિક ની અસર થઈ આપણી હવે આપણે અહીંયા આગળ જોઈએ નેક્સ્ટ હવે નેક્સ્ટ આપણે થોડીક વાત કરીએ તો કે ભાઈ આ જે કેપેસિટર છે તેમાં વિદ્યુત ક્ષેત્રમાં શું ફેર આવે વિદ્યુત ક્ષેત્રમાં શું ફરક પડે બરાબર તો એ વિદ્યુત ક્ષેત્રનો ફરક આપણે જોવાનો છે ક્યાં ફરક પડતા હે બરાબર તો એના માટેનો એક સિમ્પલ ને સાદી ટેકનિક તમને આપું કે આપણે c નું સૂત્ર લઈ આવ્યા c ડેશ શું લાવ્યા c ડેશ બરાબર c ડેશ બાય c ઇઝ ઇક્વલ ટુ k આવું કઈક લાવ્યા બરાબર છે હવે c ની વેલ્યુ છે આપણી પાસે તો કે સર હા છે કઈ છે વેલ્યુ c ઇઝ ઇક્વલ ટુ તો કે q બાય v આવું કઈક સૂત્ર છે તો c ડેશ બરાબર શું લખાશે c ડેશ બરાબર તો કે ભાઈ q બાય v ડેશ લખાશે કે નહીં લખાય લખાય વિદ્યુત ભાર તો કોન્સ્ટન્ટ જ રહેવાનો છે વિદ્યુત ભારમાં કોઈ ચેન્જ નથી આવવાનો જે પણ ચેન્જ આવશે તે શેમાં આવશે v માં ચેન્જ આવશે તો આને આધારે આપણે શું લખાશે બોલો c ડેશ બાય c ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે q બાય v ડેશ છેદમાં q બાય v થશે q q કેન્સલ v ઉપર જવા દો તો c ડેશ બાય c ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે બોલો v by v dash થઈ જશે હેલો v નું સૂત્ર શું છે આપણી પાસે v નું સૂત્ર
एक तो आ सूत्र याद रखो એટલે આને એક ઇક્વેશન આપી દઈએ બીજું છે c' c = v ની કિંમત શું છે ed અહીંયા શું છે e'd છે dd કેન્સલ થઈ જશે તો શું થશે ચાલો e' e / c ના છેદમાં c' આવ લખો તો ચાલે કે ના ચાલે ની ચાલે ઉભારો હરખું લખીએ જરાક જોઈ લેવું આ e' છે તે ઉપર લીધો આ e છે તે ત્યાંનો ત્યાં છે અહીંયા c ના છેદમાં c' થશે c ના છેદમાં c' છે એટલા માટે હું શું કરું e ના છેદમાં c'c લખી દો તો આ શું થઈ ગયું e' થઈ ગયું આના પરથી e / શું થઈ જશે k થશે તો આના પરથી શું થઈ ગયું e' બરાબર e / k એટલે વિદ્યુત ક્ષેત્ર કયું થશે k માં ભાગનું થશે વિદ્યુત ક્ષેત્ર કયા ભાગનું થશે k માં ભાગ અને વિદ્યુત સ્થિતિમાન હો શોધી જ કાઢીએ કારણ કે એની જરૂર પડી ગઈ તો હશે તો અહીંયા શું લખાશે k v / v' તો v' બરાબર શું થઈ જશે v / k એટલે કે વિદ્યુત સ્થિતિમાન પણ કયું થશે k માં ભાગનું થશે ઓકે આઈડિયા આવ્યો કે નહીં આવ્યો આવ્યો ક્લિયર છે બરાબર તો નેક્સ્ટ આને આધારિત દાખલાઓ છે તે આપણે જોઈએ ચાલો ચાલો વધીએ આગળ તો છેલ્લે હવે આપણે ત્રણ વસ્તુ ડિસાઈડ કરી કે c જે છે c c એટલે શું કેપેસિટન્સ તે કેટલું થશે k ગણું થશે બરાબર કેપેસિટન્સ k ગણું થશે બીજું પછી આપણે શું જોયું તો કે વિદ્યુત ક્ષેત્ર જે છે તે k માં ભાગનું થઈ જશે બરાબર છે વિદ્યુત સ્થિતિમાન જે છે તે કેટલું થઈ જશે k માં ભાગનું બરાબર છે કારણ કે આપણે એવું શીખી ગયેલા હતા કે v અને e જે છે તે બંને એકબીજાના કયા પ્રમાણમાં છે સમપ્રમાણમાં છે કયા પ્રમાણમાં છે સમપ્રમાણમાં એ સમપ્રમાણને આધારે આપણે એવું કહી શકીએ છીએ શેના આધારે કહી શકીએ છીએ સમપ્રમાણને આધારે સમજ પડી બધાને કે નહીં પડી પડી એટલે આ આપણી વસ્તુ થઈ બરાબર હવે આ જે છે તે તમારે જાતે કરવાનો છે આ હું નહીં કરાવું બરાબર છે આરામથી તમે જાતે કરી શકો છો જે આપણે પેલી વસ્તુ ભણી ગયેલા હતા છ કે સાત એને શું કીધેલું મેં નામ ભૂલી ગયો ગુણધર્મો હતા સુવાહક વાળા બરાબર સુવાહક અવાહક વાળા કે ભાઈ અંદરનું ક્ષેત્ર ઝીરો હોય ને એ બધું ભણી ગયેલા ને બરાબર તે એના પરથી જ છે આ બધું એટલે આ જરાક તમારી જાતે જોઈ લેજો હવે આપણું મસ્ત મજાનો દાખલો આવે છે આ છે લગભગ તમારો ઉદાહરણ નંબર 2.8 બરાબર ચેક કરી લેજો લગભગ લગભગ ઉદાહરણ જ છે ઉદાહરણ જ છે ને ચાલો ઉદાહરણ નંબર 2.8 ચાલો ઉદાહરણ નંબર 2.8 ની અંદર શું આવશે તે જોઈએ ઉદાહરણ 2.8 જોઈ લેજો એ જ છે ને ચાલો શું કીધેલું છે એની અંદર ડાયલેક્ટ્રિક અચળાંક k ધરાવતા દ્રવ્યના એક ચોસલાનું ક્ષેત્રફળ સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટ જેટલું છે બરાબર છે એટલે અહીંયા સૌથી પહેલા સમાંતર પ્લેટ આઈપી છે તો અહીંયા આગળ આપણે મૂકી દઈએ સમાંતર પ્લેટ ઓકે આ એક છે તમારી સમાંતર પ્લેટ મૂકી દીધી સમાંતર પ્લેટ ચાલો આપણને ખબર છે કે ભાઈ એક પ્લેટ કેવી હશે પ્લસ હશે એક કેવી હશે માઇનસ હશે એટલે આ પ્લસ વાળી પ્લેટ લખી દીધી આ બધી કેવી છે માઇનસ વાળી પ્લેટ બોલો હા ઉપર ઉપર હા ચાલો ક્લિયર હવે સમજો એટલે એક પ્લસ પ્લેટ છે એક માઇનસ પ્લેટ છે હવે આપણે શું કરીએ છીએ એક પ્લસ પ્લેટ ને એક માઇનસ પ્લેટ ની અંદર તો કે ભાઈ અમુક જાડાઈનું એટલે કે 3/4d જેટલી જાડાઈ છે બરાબર છે તેવું કોઈક ચોસલું છે બરાબર છે તેને આપણે મૂકવાનું છે કઈ જગ્યાએ મૂકવાનું છે અહીંયા આગળ વચ્ચે બરાબર છે અને આ બંને પ્લેટ જે છે એ બંને પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે આ બંને પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ તો કે બંને પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ છે આપણું ડી બંને પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે ડી છે સમજ પડે છે બધાને કે નથી પડતી પડે છે ફરી એક વખત જોઈ લેજો કે આ બે પ્લેટ છે એ પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ આપણું કેટલું જોવા મળશે ડી જેટલું જોવા મળશે કેટલું જોવા મળશે ડી જેટલું હવે શું કરીએ છીએ અહીંયા આગળ તે સમજો તો કે ભાઈ અહીંયા આગળ આપણે એક k જેટલો ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું સમાંતર પ્લેટ કેપેસિટર જેટલું જ ક્ષેત્રફળ ધરાવતું એક ચોસલું મૂકવાનું છે તો આ ચોસલું કઈ જગ્યાએ મૂકાશે આટલે કશે મૂકાશે તો જોજો અહીંયા આગળ આપણે એક ચોસલું મૂકી દઈએ મૂકી દીધું આ ચોસલું દેખાઈ ગયું ડાઉટ છે કઈ નથી ને આ એક ચોસલું આ રીતના આપણે મૂકી દઈએ ખબર પડી ગઈ કે નહીં પડી પડી હવે આ જે ચોસલું મેં મૂક્યું છે ને
તે કઈ રીતના મૂક્યું છે? તો કે ભાઈ આખી જે પ્લેટ છે તેને ટચ થઈને મૂક્યું છે, ભલે એમાં વચ્ચે કીધું છે પણ ટચ થઈને મૂકું છું. શા માટે ટચ થઈને મૂકું છું? તો એની પાછળનું એક કારણ છે કે ભાઈ અહીંયા આગળ ટોટલ બે કેપેસિટર બનશે. કેટલા કેપેસિટર બનશે? બે. કારણ કે આપણને ખબર છે જ્યારે પ્લેટની વચ્ચે કોઈ ડાયલેક્ટ્રિક માધ્યમને મૂકવામાં આવે ત્યારે શું થાય? તો કે ડાયલેક્ટ્રિક માધ્યમનું પોલેરાઇઝેશન થાય. એવું કંઈક શીખેલા તમે કે નહીં શીખેલા? પોલેરાઇઝેશન થવાને કારણે શું થશે? તો કે આ બાજુ બધા કોણ આવી જશે? આ બાજુ બધા નેગેટિવ આવી જશે. હલો હલો હલો, આ બાજુ કયા આવી જશે? બધા પોઝિટિવ આવી જશે. હેલો, સમજ પડે છે? એટલે આ બધું પોઝિટિવ આવી ગયું. તો એનો મતલબ શું થયો? કે આ એક કેપેસિટર બન્યું, આ એક કેપેસિટર બન્યું. એટલે ટોટલ અહીંયા કેટલા કેપેસિટર છે? બે કેપેસિટર છે. ટોટલ કેટલા કેપેસિટર છે? બે કેપેસિટર છે. સમજ પડે છે કે નહીં? પડી કે નહીં પડી? પડી. તો હવે અહીંયા આગળ આપણે એનું કુલ વોલ્ટેજ લખવો હોય, આખા કેપેસિટરના કુલ વોલ્ટેજ, તો કેટલા લખાશે? તો કે પહેલા કેપેસિટરનું વોલ્ટેજ વત્તા બીજા કેપેસિટરનું વોલ્ટેજ. લખાશે કે નહીં લખાશે? લખાશે. તો વોલ્ટેજ આપણે લખીએ તો વોલ્ટેજ V બરાબર શું લખાશે આપણાથી? તો કે V1 પ્લસ V2 લખાશે. V1 પ્લસ શું લખાશે? V2 લખાશે. આઈડિયા આવશે કે નહીં આવશે? આવશે. ચલો હવે V1 ને V2 ના આધારે આપણે નક્કી કરવાનું છે કે કેપેસિટન્સ કેટલું છે, કેપેસિટન્સ નો ફેરફાર કેવો છે, તે તમારે ફાઇન્ડ કરવાનો છે. તો તમે વિચાર કરો કે અહીંયા આગળ આપણે શું કર્યું? તો કે K જેટલા ડાયલેક્ટ્રિક અચળાંક વાળું એક માધ્યમ મૂકી દીધેલું છે. K જેટલા ડાયલેક્ટ્રિક અચળાંક વાળા માધ્યમ મૂકી દીધું. જ્યારે એ માધ્યમ તમે મૂકી દેશો તેને કારણે શું થશે? તો કે એનું ઈ છે, ઈ વિદ્યુત ક્ષેત્ર, તે કયું થઈ જશે? કે માં ભાગનું થઈ જશે. એટલે આ પહેલા કેપેસિટર માટે બધી વેલ્યુ લખવી હોય તો એના માટેનું કેપેસિટન્સ આપણે લેશું C1. એનું ડિસ્ટન્સ એટલે કે બે પ્લેટ વચ્ચેનું અંતર, તો એ બે પ્લેટ વચ્ચેનું અંતર કેટલું આપ્યું છે? આના માટે જુઓ કેટલું આપ્યું છે? આટલું. તો કે 3/4d આપેલું છે. 3/4d એટલે આની વેલ્યુ કેટલી લેશું? 3/4d લઈશું. કેટલી લઈશું? 3/4d. આઈડિયા આવશે કે નહીં આવશે? એટલે ડિસ્ટન્સ d1 કેટલું આવશે આપણું? 3/4d આવશે. 3/4d આવશે. સમજ પડે? બીજી વસ્તુ આપણે ધ્યાનથી સમજો તો બાકીનું કેટલું રહેશે? બાકીનું આટલું જે છે તે કેટલું રહેશે? તો કે ભાઈ d-3/4d એટલે ટોટલ કેટલું થઈ જશે? d/4 થઈ જશે. કેટલું થઈ જશે? d/4 થઈ જશે. ચલો એટલે d/4 થઈ ગયું. એટલે એનો મતલબ શું થઈ ગયો અહીંયા આગળ? તો કે C1 કેપેસિટર જે છે, C1 કેપેસિટર, તેનું કેપેસિટન્સ આપણું C જ છે બરાબર. પણ એ કેપેસિટન્સ કેટલું થઈ જશે? તો કે K ગણું થઈ જશે. એટલે એને KC લખવું પડશે આપણે. અહીંયા આગળ કેપેસિટન્સ K ગણું થઈ જાય ને, જ્યારે આપણે જોઈ લો કે બે પ્લેટ વચ્ચે K જેટલું ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમ મૂકવામાં આવે ત્યારે તેનું કેપેસિટન્સ K ગણું થાય છે. જોયેલું ને? હા. એટલે અહીંયા KC થશે. તો D1 છે તે તો આટલા જ આવશે. વિદ્યુત ક્ષેત્રની વાત કરીએ તો વિદ્યુત ક્ષેત્ર કેટલું આવશે? તો કે E1 બરાબર જે ઓરિજિનલ વિદ્યુત ક્ષેત્ર છે તેનો K માં ભાગનું થઈ જશે બરાબર છે. ચાલો તો આને આધારે આપણે લખવું હોય તો V1 કેટલા લખાશે? V1 V એટલે ED, તો ED એટલે શું લખાશે? E1 D1. ચલો આનું શું લખાશે આપણાથી? તો કે ભાઈ E2 D2 લખાશે. એકનું છે E1 D1, બીજાનું કેટલું થશે? E2 D2. થઈ જશે કે નહીં થશે? થઈ જશે. ચાલો E1 ની વેલ્યુ કેટલી છે? E1 ની વેલ્યુ કેટલી છે? E1 કેટલા થશે? E1 કેટલા થશે? જોઈ લે વૈરા. E0/K અટવાઈ મર્યા હારા. E0/K. D1 ની કિંમત કેટલી છે? D1 ની કિંમત તો કે 3/4d છે. એટલે આની કિંમત લખી દઈએ આપણે 3/4d પ્લસ E2 કેટલા થશે? E2 તો કે અહીંયા બહારનું જે કેપેસિટર છે તેનું કેટલું આવશે આપણું? તો કે ભાઈ એ આવશે આપણું E0. એ કેટલું આવશે? E0. ત્યાં ડિવાઈડ બાય K કેમ નહીં લખો? ત્યાં K કેમ નહીં લખો? અવાહક માધ્યમ ત્યાં છે નથી, એટલે E0 નું E0 લખાઈ જશે. સમજ પડે છે બધાને કે નહીં? એટલે E0 નું E0. D2 ની જગ્યા કેટલા આવશે? સર D/4 આવશે. આવી જશે કે નહીં આવશે? આવશે. સમજાઈ ગયું કે નહીં? સમજાઈ ગયું. કોઈને પણ કશે ડાઉટ છે, ક્વેશ્ચન છે, ક્વેરી છે નથી ને? ચલો એટલે આ તમારી વેલ્યુ આવી ગઈ કોની? V ની. કોની આવી ગઈ? V ની. સમજાઈ ગયું કે નહીં? સમજાઈ ગયું. હજુ પણ કઈ ક્વેરી હોય તો પ્લીઝ પૂછી લેજો નથી ને? તો ચલો કોઈ કોમન નીકળે છે તો એ કોમન કાઢી મૂકો. તો કે V = શું થઈ જશે આમાંથી? તો કે E0D કોમન નીકળી ગયું, તો આ કોમન કાઢી લખ્યું બરાબર છે. તો અહીંયા આગળ બાકી કેટલા રહી ગયા કૌંસની અંદર? કૌંસમાં કેટલા બાકી રહી જશે? D કોમન નીકળી ગયો, 4 છે તેને કાઢવો છે તો કાઢી મૂકો.
કાળી મૂકી આ ચાલો 4 કાઢ્યો તો બાકી શું લઈ ગયું e0 d4 બહાર નીકળી ગયું એટલે અહીંયા કેટલા રહેશે 3 / k પ્લસ બીજા કેટલા બાકી રહી જશે અહીંયા આગળ 1 બાકી રહી જશે કે નહીં રહેશે રહેશે ચાલો હવે શું થશે અહીંયા તે સમજો તો કે v બરાબર આ e0 d છે તો એને શું લખાશે મારાથી v0 લખાશે તો v0 / કેટલા લખાશે આપડાથી 4 લખાશે ચાલો તો અહીંયા આગળ શું થઈ જશે તો કે લસા લો તો k ઉપર ગુણાય તો 3 + k થશે તો 3 + k ડિવાઇડ / કેટલા થઈ જશે ભાઈ તો કે k થઈ જશે આઈડિયા આવ્યો કે નહીં આવ્યો તો આ આપણને શું મળી ગયો આ આપણને શું મળી ગયો v મળી ગયો શું મળી ગયો v સમજ પડી ને ભાઈ કે નહીં પડી પડી એટલે આ વેલ્યુ ભાઈ આવી ગઈ આપણી v ની કિંમત આવી ગઈ શેની કિંમત આવી ગઈ v ની સમજાણું કે નહીં સમજાણું સમજાણું કોઈને ડાઉટ છે આપણે શું શોધવાનું છે કેપેસિટન્સ શું શોધવાનું છે કેપેસિટન્સ તો કેપેસિટન્સ નું સૂત્ર શું છે C is equal to Q by V છે કે નથી છે આઈડિયા આવે છે તો C is equal to Q by V તો V is equal to શું લખાય Q by C લખાય Q by C લખાય કે નહીં લખાય લખાય Q by C લખાશે કે નહીં લખાશે લખાશે તો અહીંયાથી પણ કરી શકીએ અથવા તમે અહીંયા ડાયરેક્ટ અલગથી લઈ લઈએ તો પણ ચાલશે તો અહીં અલગથી લઈ લઈએ આપણે તો શું છે આપણું સૂત્ર C is equal to કયું આવશે બોલો Q0 by V બરાબર છે ચાલો તો V ની કિંમત કેટલી છે આપણી પાસે C is equal to તો કે Q0 by V ની કિંમત આપણે લખીએ V0 by V0 by કેટલા લખાશે 4 બ્રેકેટમાં કેટલા આવશે અહીંયા આગળ 3 + K / K અહીંયા લખી દઈએ 3 + K / K થઈ ગયું ચાલો તો આ 4K છે તે આખા ઉપર જતા રહ્યા તો C is equal to શું થઈ જશે Q0 by V0 અહીંયા આવી જશે આપણા 4K છેદમાં 3 + K થઈ ગયું તો આની કિંમત કેટલી થઈ ગઈ Q0 by V0 એટલે C0 એટલે ટોટલ C બરાબર શું થઈ જશે C0 બ્રેકેટમાં 4K છેદમાં 3 + K આઈડિયા આવશે કે નહીં આવશે આવશે તો તમારો શું આવી ગયો મસ્ત મજાનો જવાબ આવી ગયો આવી ગયો કે નહીં આવ્યો આવ્યો ડાઉટ છે કે નથી છે નથી ને તો આ રીતના તમને જવાબ મળી જશે ક્લિયર એટલે જ્યારે પણ કોઈ કેપેસિટરની પ્લેટ વચ્ચે શું કરવામાં આવે ડી જેટલી ચોસલા મૂકવામાં આવે ડી જેટલી જાડાઈનું ચોસલું મૂકવામાં આવે બરાબર ત્યારે તેનું કેપેસિટન્સ કેટલું થશે તો ડાયરેક્ટ સૂત્ર લખી દેવાનું 4K છેદમાં 3 + K કેટલું લખી દેવાનું 4K છેદમાં 3 + K ક્લિયર છે એની જાડાઈ સાથે આપણને કઈ લાગતું વળગતું નથી છે કઈ લાગતું વળગતું જુઓ છે નથી ને એટલે અહીંયા આપણને એની જાડાઈ સાથે કઈ લાગશે વળગશે નહીં બરાબર છે ક્લિયર છે ચાલો નેક્સ્ટ નેક્સ્ટ છે એના પછી શું કીધેલું છે આ લગભગ છે તમારો સ્વાધ્યાયનો ચેક કરી લેવું ને સ્વાધ્યાય છે કે સદ્ય જ છે ને ચાલો જોઈએ હવે શું કીધેલું છે આમાં પ્લેટો વચ્ચે હવા હોય ત્યારે સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ આપેલું છે કેપેસિટન્સ એટલે શું લખેલ છે તો કે C આપીએ પણ અહીંયા લખી દઈએ ભાઈ કયા માધ્યમની અંદર કીધેલું છે તો કે ભાઈ પ્લેટ વચ્ચે હવાનું માધ્યમ હોય ત્યારે તો લખીએ પ્લેટો વચ્ચે હવાનું માધ્યમ હોય ત્યારે કેપેસિટન્સ ચાલો ત્યારનું કેપેસિટન્સ કેટલું આવશે C is equal to તો કે 8 પીકો ફેરાડે કેટલું થશે 8 પીકો ફેરાડે થઈ જશે કે નહીં થશે થશે ચાલો 8 પીકો ફેરાડે થશે તો એને આધારે આપણે C ની વેલ્યુ કેટલી લખાશે 8 ઇન્ટુ 10 ટુ ધી પાવર માઇનસ 12 ફેરાડે લખાશે બરાબર જો પ્લેટ વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો હવે પહેલા સ્ટાર્ટિંગનું અંતર તો આપણે d જ લેવું પડશે ને એટલે આ વેલ્યુ કઈ છે a એપ્સિલોન 0 / d છે એવું કહી શકીએ 8 ગુણ્યા 10 ની માઇનસ 12 ઘાત ફેરાડે કહેવાય કે ના કહેવાય કહેવાય તો આને આપણે આપી દઈશું સમીકરણ નંબર 1 અને શું આપશું સમીકરણ નંબર 1 કહેવાશે ચાલો હવે શું સમજીએ જોજો તો કે ભાઈ જેમ જ્યારે પ્લેટ વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો અહીંયા લખીએ કે પ્લેટો વચ્ચેનું અંતર
चलो प्लेटो वच्चे नु अंतर अर्धु करता बराबर छे अने तेनी वच्चे डायलेट्रिक अचलांक अने तेनी वच्चे छ जेटला तेनी वच्चे छ जेटला अचलांक धरावतो माध्यम मुक्ता नवू कैपेसिटन्स नौ कैपेसिटन शू लखा से बोलो सीडेस बराबर केसी लखा से सीडेस बराबर शू लखा से केसी लखा से के नहीं लखा से लखा से आने सी डबल डैश कही दो आने सी डैश कही दो सर आऊ केम कर्यु तो के जुओ सी डैश शा माटे तो के प्लेट नु अंतर पण आपणे शू कर्यु छे अर्धु कर्यु छे एटला माटे अहींया आगळ सी डबल डैश इज इक्वल टू शू लखा से आपणा थी तो के के सी एटले शू आवशे ए एप्सिलॉन 0 बाय डी डैश थशे आने आधार शू थे के इंटू ए एप्सिलॉन जीरो बाय डी डैश की किंमत के लिए आवशे डी डैश की किंमत के लिए आवशे तो के भाई डी बाय टू थे कारण के आपणे अंतर केटलू कर्युं अर्धु कर्युं चलो हवे आ टू छे तो ऊपर जशे एटले शू थई जशे टू के ए एप्सिलॉन नॉट बाय शू थई जशे डी थशे तो ए एप्सिलॉन नॉट बाय डी एनी वेल्यू छे आपणी पासे हा छे केटली छे 8 गुणिया 10 नी माइनस 12 मूको तो शू थशे 2 इंटू के नी किंमत छे आपणी पासे केटली छे 16 पहेला नी किंमत केटली छे 8 तो केटला थशे 8 दू 16 16 छंગ 96 बराबर छे पीको फेराडे એટલે આના પરથી સી ડબલ ડેશ કેટલું આવી ગયું આપણું 96 પીકો ફેરાડે ખ્યાલ આવ્યો બે ખ્યાલીમાં પણ કે ના આવ્યો આવ્યો કોનો આવ્યો દાખલાનો ને હા ચાલો એટલે આ વસ્તુ યાદ રાખજો સી ડબલ ડેશ કેટલા આવશે 96 પીકો ફેરાડે પરફેક્ટ કે નોટ પરફેક્ટ પરફેક્ટ નેક્સ્ટ આગળ વધીએ એના પછી કાલુ જાહેરે ચાલ નેક્સ્ટ છે સ્વાધ્યાય છે આઈ થિંક આહો સ્વાધ્યાયનો જ છે ને હલો ચાલો શું આપ્યું છે બે પ્લેટ વચ્ચે હવા હોય તેવા સમાંતર પ્લેટ કેપેસિટરનું ક્ષેત્રફળ આપ્યું છે ક્ષેત્રફળ ક્ષેત્રફળ બોલે તો એ કેટલું આપેલું છે ભાઈ 6 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત મીટર સ્ક્વેર ઓકે બે પ્લેટ વચ્ચેનું અંતર કેટલું છે d बराबर 3 mm છે કેટલું છે 3 mm આઈડિયા આવશે 3 mm જેટલું એનું અંતર છે હા ચાલો હવે નેક્સ્ટ શું કીધેલું છે 3 mm અંતર આપ્યું છે એટલે એને કન્વર્ટ કરો 3 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત મીટર ઓકે થશે ને હવે શું કીધેલું છે આ કેપેસિટર નું કેપેસિટન્સ શોધો કેપેસિટન્સ શોધવાનું છે બરાબર છે આઈડિયા આવે છે ચાલો કેપેસિટન્સ શોધવું હોય તો કઈ રીતના શોધાશે કેપેસિટન્સ C બરાબર A એપ્સિલોન નોટ બાય D થઈ જશે A એપ્સિલોન નોટ બાય D ચલો A ની કિંમત કેટલી છે 6 ગુણ્યા 10 ની માઇનસ 3 એપ્સિલોન નોટ 8.85 10 ની માઇનસ 12 છેદમાં D ડિસ્ટન્સ 3 ગુણ્યા 10 ની માઇનસ 3 થશે બરાબર છે તો ચલો અહીંયા કઈક ઉડી ઉડી જાય હા ઉડી જાય 3 દુ 6 એટલે ટોટલ કેટલા થશે તમારા આની વેલ્યુ 17.7 17.7 × 10 ની માઇનસ 12 ઘાત ઓકે કુલમ સોરી સી છે એટલે ફેરાડે કેટલો આવશે ફેરાડે તો આને પરથી આપણે એવું કહી શકીએ સી ઇઝ ઇક્વલ ટુ કેટલા લખાશે આપણાથી 17.7 પીકો ફેરાડે વિચ ઇઝ એપ્રોક્સિમેટલી ઇક્વલ ટુ 18 પીકો ફેરાડે કહેવાય કે નહીં કહેવાય કહેવાય તો આ તમારો આન્સર આવ્યો હવે વાંચો હવે શું કીધેલું છે હવે કીધેલું છે એવું કે ભાઈ અહીંયા આગળ દરેક પ્લેટને વિદ્યુતભાર કેટલો હશે જ્યારે તમે એને શું કરશો 100 વોલ્ટના સપ્લાય સાથે જોડશો બરાબર છે તો અહીંયા લખીએ 100 વોલ્ટના સપ્લાય સાથે જોડતા ચલો 100 વોલ્ટ ના સપ્લાય સાથે જોડીએ ત્યારે શું થશે બરાબર તે જોઈએ આપણે એક જ મિનિટ
चलो 100 वोल्ट ना सप्लाई साथे जोड़िए, 100 वोल्ट ना सप्लाई साथे जोड़िए એટલે શું થશે બોલો? તો કે આપણી પાસે એનો વિદ્યુત ભાર શોધવા કીધેલો છે, તો વિદ્યુત ભાર શોધવાનો સૂત્ર શું થશે? Q is equal to CV. કઈ રીતના આવ્યું? તો કે આપણી પાસે સૂત્ર છે ને C is equal to Q by V, છે ને C is equal to Q by V, તો આના પરથી Q is equal to શું થઈ જશે? CV. ચલો C ની કિંમત કેટલી આવશે? તો કે 18 ગુણ્યા 10 ની માઇનસ 12, વોલ્ટેજ કેટલા છે? 100 છે, એટલે 18 ગુણ્યા 10 ની કેટલી થશે? માઇનસ 10 કુલમ થશે, એટલે આના પરથી શું લખાશે આપણાથી? 1.8 ગુણ્યા 10 ની માઇનસ 9 ઘાત કુલમ, બોલે તો 1.8 નેનો કુલમ ક્યુ આવશે. આટલો જવાબ કે નહીં આવશે? આવશે. ક્વેશ્ચન, ક્વેરી, ડાઉટ પૂછી લેજો. નથી ને ખ્યાલ આવ્યો? તો આ રીતના તમે શું કરી શકો છો, એનો વિદ્યુત ભાર જે છે તે શોધી શકો છો. ઈઝી છે કે નથી ઈઝી? ઈઝી. ચલો વધીએ આગળ. નેક્સ્ટ નેક્સ્ટ સેમ દાખલો છે, સેમ દાખલો જે આપણે અત્યારે કર્યો તે જ, બરાબર છે? સ્વાધ્યાયનો 2.8 એ જ દાખલાને ધ્યાનમાં લઈને તમારે આ સ્વાધ્યાયનો 2.9 મો દાખલો કરવાનો છે, બરાબર? આ સ્વાધ્યાયનો છે 2.9, એમાં શું કીધેલું છે? 2.8 માં આવેલ, બરાબર, 2.8 માં આવેલ કેપેસિટરમાં 3 mm જાડાઈની માઇકા એટલે કે અબરખ. માઇકા એટલે પેલું નહીં, મેં માઇકે ચલી જાઉંગી તુમ દેખતે રહ્યો, એ નહીં, હા બરાબર, માઇકાની પ્લેટ છે. અને એમાં કેપેસિટન્સ જે, સોરી, એનું જે ડાયલેક્ટ્રિક છે તે આપ્યું છે. ડાયલેક્ટ્રિક એટલે કે કેટલું આપ્યું છે ભાઈ? 6, બરાબર છે? તો બે પ્લેટ વચ્ચે વોલ્ટેજ સપ્લાય જોડેલો રહે ત્યારે ને વોલ્ટેજ સપ્લાયને દૂર કરવામાં આવે, બરાબર, તો દરેક કિસ્સામાં શું થાય તે તમારે સમજાવવાનું છે. તો સિમ્પલ છે, શું થશે? તો કે વિદ્યુત ભાર જે છે તે અચળ રહેશે. વિદ્યુત ભાર શું થશે? અચળ રહેશે. પહેલા કિસ્સાની અંદર શું કીધેલું છે? સપ્લાય જોડેલ છે, સપ્લાય જોડેલ છે, તો એ દરમિયાન શું થશે? તો કે તમારું કેપેસિટન્સ જે હશે તે શું થઈ જશે? કેસી થઈ જશે. એસી તો કેસી, આઈસી, બરાબર છે? ધ્યાન આપજો. તો અહીંયા શું થઈ ગયું? 6, બરાબર છે? અને સી ની વેલ્યુ તમારી પાસે ઓલરેડી છે જ, જે તમે લાવેલા. કેટલી લાવેલા? ઉધાર લાવેલા, સોરી, 18 લાવેલા, બરાબર. ચાલો તો 18 છંગ કેટલા થાય? ઇમરજન્સી થશે 108, બરાબર, પીકો ફેરાડે, એટલે સી ડેશ આટલું થશે, ક્લિયર? તો એને કારણે વિદ્યુત ભાર જે છે, વિદ્યુત ભાર તેમાં શું આવશે? થોડો ચેન્જ આવશે. કેટલો ચેન્જ આવશે? ક્યુ ઇઝ ઇક્વલ ટુ સીવી ને આધારે સી ડેશ વી લેવું પડશે ને હવે ત્યાં, બરાબર. હવે જયારે સપ્લાય જોડાણ દૂર કરવામાં આવે તે કિસ્સામાં શું થશે? તે કિસ્સામાં શું થવાનું? સપ્લાય જોડાણ દૂર કર્યું ત્યારે એક વખત ચાર્જ થઈ ગયો એટલે કેપેસિટન્સ ક્યુ કેટલું, સોરી, વિદ્યુત ભાર ક્યુ કેવો થઈ ગયો? અચળ થઈ ગયો. પણ કેપેસિટન્સ એટલું જ રહ્યું એટલે વોલ્ટેજ શું થઈ જવાના? બદલાઈ જવાના, એટલે વોલ્ટેજ શું થઈ જશે? બદલાઈ જશે, બરાબર. તો એ કિસ્સો તમારે જાતે કરવાનો. સેકન્ડ કેસ ઇઝ હોમવર્ક, ઓકે, બરાબર. ની સમજ પડે તો અપુન કરાયગા, ક્લિયર? ચલો નેક્સ્ટ. એના પછી નેક્સ્ટ છે એ અને બી ત્રિજ્યાઓ ધરાવતા વિદ્યુત ભારિત સુવાહક ગોળાઓ એક તાર વડે જોડેલા છે. તાર વડે જોડી દેશો, ઓકે. આ વધારાનું સ્વાધ્યાય છે લગભગ 2.20, એટલે ચેક કરી લેજો. વધારાનું છે ને, ઓકે. ચલો એ અને બી ત્રિજ્યાઓ ધરાવતા બે સુવાહક ગોળાઓ એક તાર સાથે જોડેલ છે. બે ગોળાઓની સપાટીઓ પર વિદ્યુત ક્ષેત્રનો ગુણોત્તર કેટલો થશે? વિદ્યુત ક્ષેત્રનો ગુણોત્તર શોધવાનો છે. સપાટી છે, સપાટી. ચલો સપાટી માટે આપણને ખબર છે, સપાટી કાઢીએ સપાટીને, બરાબર. ચાલો તો ધારો કે અહીંયા આગળ શું છે? પહેલી ત્રિજ્યા એ છે, બરાબર. આ પહેલી ત્રિજ્યા છે. આવો સેમ બીજો એક ગોળો લઈએ જે સમકેન્દ્રીય હોય, તેવો જ આ બીજો ગોળો લઈ લીધો આપણે. ચાલો આ રીતના છે, થોડુંક એને ઘુમાવી કાઢીએ, ઓકે. ચાલો એકની ત્રિજ્યા એ છે, એકની ત્રિજ્યા બી છે, તો આને એ કહી દઈએ અને બી કહી દઈએ, બરાબર છે? બંનેને શું કહ્યું છે? સમકેન્દ્રીય. સમકેન્દ્રીય કીધેલું છે કે ના? સમકેન્દ્રીય નથી એટલે અલગ અલગ દોરો, અલગ કરો, છૂટાછેડા તારી સાથે જા, તલાક.
चलो आ ए छे आ बी छे ओके बन्ने ने आपणे शुं करवानुं छे जोड़वानुं छे बराबर ये बंधन तो प्यार का बंधन है बराबर एम करीने जोड़ दे हो बराबर जन्मों का संगम है एम के चलो कई नहीं तो आ रीतना जोड़ दीधा तो जोड़सू एटले शुं थशे जोड़सू एटले वोल्टेज सरखा थई जशे बन्ने ना वोल्टेज केवा थई जशे सरखा थई जशे तो वोल्टेज एटले वी એટલે V1 is equal to શું થઈ ગયું V2 થઈ ગયું બંનેના વોલ્ટેજ સરખા થઈ ગયા હલો ખ્યાલ આવે છે ચલો તો વોલ્ટેજ સરખા થઈ ગયા એટલે શું થવાનું અહીંયા આગળ વોલ્ટેજ સરખા થઈ ગયા એટલે તો કે આનું સૂત્ર છે આપણી પાસે કયું છે KQ1 by R1 is equal to અહીંયા શું લખાશે KQ2 by R2 આવું લખાશે બરાબર છે ચલો પહેલા માટે શું લખશું તો કે કક્કે કેન્સલ થઈ જશે કાકે તો અહીંયા શું થશે Q1 ના છેદમાં R1 ની વેલ્યુ કેટલી આવશે આપણી A આવશે ચલો Q2 ના છેદમાં શું આવશે R2 એટલે B આવશે ક્લિયર છે આઈડિયા આવે છે હવે તમારે અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્રનો પણ ગુણોત્તર શોધવા કીધેલો છે વિદ્યુત ક્ષેત્રનો ગુણોત્તર પણ શું કરવા કીધેલો છે શોધવા કીધેલો છે એટલે એ આપણે અલગથી શોધી કાઢીએ તો વિદ્યુત ક્ષેત્ર એટલે E કહેવાય બરાબર છે તો એના માટે પણ આપણે પેલું V વાળું સૂત્ર યુઝ કરીએ ચાલો V1 is equal to V2 તો V1 એટલે શું લખાશે E1 D1 is equal to E2 D2 विद्युत क्षेत्र ना गुणोत्तर मैं खाली जगह छो हाउ चलो ए वन बाई ई टू इज इक्वल टू शू थी जैसे बी बाय ए આગળ સપાટ વિભાગોમાં વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા શા માટે વધારે હોય છે આપણે જોયેલું યાદ હોય તો પેલું શોક લગા શોક લગામાં શું કહ્યું હતું પેલા ચેપ્ટર ની અંદર કે સુવાહકો હોય તેમાં જે જગ્યાએ તીક્ષ્ણતા હોય તીક્ષ્ણતા પર વિદ્યુત ભાર કેવો જોવા મળશે મેક્સિમમ જોવા મળશે તેની આ થિયરી છે તો કઈ રીતના મેક્સિમમ જોવા મળે તો જોઈએ આપણે તો કે ભાઈ Q નું સૂત્ર છે આપણી પાસે Q is equal to કયું સૂત્ર છે Q is equal to કયું છે સિગ્મા વાળું કોઈ સિગ્મા ઇન્ટુ S એ છે પણ એના કરતા પણ આપણે એક સિમ્પલ ને દેશી સૂત્ર લઈએ ચાલો ધારો કે આ નથી આપણને આવડતું છોડો આ નથી કરવું મારે એનથીઓ સિમ્પલ કરવું હોય તો કે આપણી પાસે આ ઈ વાળું સૂત્ર છે ઈ નું સૂત્ર કયું છે પ્લેટ વાળું સમાંતર પ્લેટ વાળું અનંત લંબાઈની પ્લેટ વાળું કયું હતું ઈ નું સૂત્ર તો કે ભાઈ સિગ્મા બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ હતું કે નહોતું હતું તો આની જગ્યાએ ઈ વન છે તો ત્યાં શું મુકાશે સિગ્મા વન બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ ઈ ટુ માટે શું મુકાશે સિગ્મા ટુ બાય ટ્વાઇસ એપ્સિલોન નોટ મુકાશે ચલો તો આના આધારે આપણે લખીએ તો શું થશે સિગ્મા વન ઈ વન ની માટે ને ઈ ટુ માટે શું થશે સિગ્મા ટુ by twice epsilon naught તો sigma 1 ઓય લસણ even છે even તો એની જગ્યાએ શું કહેવાય sigma by twice epsilon naught છેદમાં sigma 2 by twice epsilon naught is equal to કેટલા આવશે b by a કેટલા આવી જશે b by a થઈ જશે કે નહીં થશે ચલો કેન્સલ થઈ જશે આ 2 2 તો અહીંયા કેટલા આવશે આપડા sigma 1 by sigma 2 is equal to b by a થઈ ગયું ખ્યાલ આવ્યો તો હવે તમને શું કીધું કા કહા યહાં પે હમકો કે જ્યાં તીક્ષ્ણતા હશે ધારદાર છેડા હશે બરાબર ત્યાં આગળ વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા વધારે હશે તો સાચી જ વાત છે ને a ની ત્રિજ્યા કેવી છે નાની છે તો એની પૃષ્ઠ ઘનતા કેવી આવી મોટી આવી બરાબર છે ખ્યાલ આવે છે એટલે આ પરિણામને આધારે આપણે કહી શકીએ છીએ કે ભાઈ એક છોટી હશે તો બીજી કેવી હશે મોટી હશે બરાબર છે આઈડિયા આવ્યો કે નહીં આવ્યો આવ્યો સમજ પડી ગઈ ને કે નહીં પડી એટલે જે જગ્યાએ ત્રિજ્યા ઓછી હોય તે જગ્યા પર શું થશે તેની પૃષ્ઠ ઘનતા વધારે આવશે નેક્સ્ટ જોઈએ બે ફેરેડના એક સમાંતર પ્લેટ કેપેસિટર જેની બે પ્લેટ વચ્ચેનું અંતર છે 0.5 સેન્ટીમીટર તો દરેક પ્લેટનું શું શોધવાનું છે ક્ષેત્રફળ શોધવાનું છે આવડશે આ કે નહીં આવડશે હલો આવડશે કઈ રીતના કરશો ડાયરેક્ટ છે શું આપ્યું છે અહીંયા આગળ કેપેસિટન્સ આપેલું છે કેટલું છે 2 ફેરાડે
બે પ્લેટ વચ્ચેનું અંતર d 0.5 સેન્ટીમીટર એટલે 0.5 10 ટુ ધી પાવર માઈનસ 2 મીટર બરાબર છે ક્ષેત્રફળ તમારે શોધવાનું છે શોધી કાઢશો સેના પરથી c is equal to a epsilon 0 by d આના પરથી a બરાબર શું થશે cd by epsilon not બરાબર આના પરથી આવડશે શોધતા આટલું જાતે પતાવી દેજો હું નથી કરાવતો આવડશે ને આ દેશી દાખલો છે ભાઈ આમાં કઈ જવાન નહીં હોય ચલો નેક્સ્ટ એના પછી હવે આપેલું છે અહીંયા આગળ ડાયલેક્ટ્રિક અચળાંક 3 ને ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ લગભગ 10^7 વોલ્ટ પર મીટર ધરાવતા દ્રવ્યમાંથી 1 કિલો વોલ્ટ રેટિંગ ધરાવતા એક સમાંતર પ્લેટ કેપેસિટરની રચના કરવાની છે બરાબર છે રચના કરવાની છે તમારે તો સલામતી માટે ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થના 10% કરતા ક્ષેત્ર કદી વધે નહીં તે ઈચ્છનીય છે તો 50 પિકોફેરેડના કેપેસિટર મેળવવા માટે પ્લેટોનું લઘુત્તમ ક્ષેત્રફળ કેટલું હોવું જોઈએ હું કહી ગયા શ્રેણી સમાંતર જોડાણ જોઈ લઈએ એટલે કામ પતે આજનું ચલો તો શ્રેણી જોડાણ ને સમાંતર જોડાણ બરાબર છે પેલો દાખલો પેન્ડિંગ છે તે આપણે કાલે જોઈ લેશું ચલો શ્રેણી જોડાણ ને સમાંતર જોડાણ છેલ્લામાં છેલ્લી નહીં પણ છેલ્લેથી સેકન્ડ લાસ્ટ થિયરી આના પછી છેલ્લી થિયરી છે બરાબર છે એમાં લગભગ ઉર્જા હશે બરાબર છે જાગરે યાસ્મિન જાગ બરાબર જાગરે ફિઝિક્સ સર જગાવે ચાલો કેપેસિટરોના શ્રેણીમાં જોડાણ શ્રેણીમાં કઈ રીતના જોડી શકાય કેપેસિટરને બોલો કોઈને ખબર છે શ્રેણી પહેલા તો કેપેસિટર દર્શાવાય કઈ રીતના તો રહ ગયા કેપેસિટર કો દિખાતે કૈસે હૈ કેપેસિટર ને બતાવવા માટેની નિંજા ટેકનિક છે જુઓ આ રીતના તમે કેપેસિટર ને દર્શાવી શકો એમ સીધી લીટી વડે કારણ કે કેપેસિટર એક લીટી જ છે બરાબર ખ્યાલ આવે છે આ રીતના કેપેસિટર ને દર્શાવી શકાય લીટી વડે દેખાયું આને કેપેસિટર કહેવાય પણ ક્યારે કેપેસિટર કહેવાય તો કે એનું જ્યારે શું થયેલું હોય કનેક્શન થયેલું એક પ્લેટ કેવી હોય પ્લસ હોય જ્યારે બીજી પ્લેટ કેવી હોય માઇનસ હોય બરાબર છે એટલે આ એક પ્લસ પ્લેટ છે એક માઇનસ પ્લેટ છે બરાબર ત્યારે શું બને છે કેપેસિટર બને છે શું બને છે કેપેસિટર તો આને અત્યારે કોમ્બોમાં લઈ લઈએ ઓકે એટલે મારે ઈઝી પડે એમ કસે લઈ જવું હોય તો ક્લિયર આઈડિયા આવે છે હવે આ જે કેપેસિટર છે તેને કયું કેપેસિટર કહેવાશે આ જે છે તેને અચળ કેપેસિટર કેવું અચળ ને બીજું એક કેપેસિટર આવે તેને કહેવાશે ચલ કેપેસિટર કયું કહેવાશે ચલ ચલ એટલે બદલી શકાય તેવું અચળ હોય તે બદલી ના શકાય અચળની સંજ્ઞા અને આને કહેવાશે ચલ હવે ઘણા બધા છે ને બેટરીમાં ને કેપેસિટરમાં ગૂંચવાય તો બેટરી કઈ રીતના દોરાય તો બેટરીની અંદર પોઝિટિવ છેડો મોટો હોય બરાબર છે અને પેલો જે છેડો હોય તે છોટો હોય બરાબર એટલે એક મોટો હોય ને એક કેવો હોય છોટો હોય બરાબર છે આઈડિયા આવે છે કે નથી આવતો આવે છે એટલે એક છે તે છેડો મોટો હશે જ્યારે બીજો છેડો કેવો હશે છોટો હશે સમજાઈ ગયું કે નહીં સમજાયું સમજાયું તો આને કહેવાય બેટરી આને શું કહેવાશે બેટરી ક્લિયર છે ધ્રુવ આઈડિયા આવ્યો આને કહેશું આપણે બેટરી ને આને શું કહેશું કેપેસિટર કમ્પ્લીટ ડાઉટ છે કઈ નથી ને બરાબર એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો ઓ મા ગો ચાલો એટલે આવડશે આમાં કે નહીં આવડશે આવડશે હવે આપણે આ કેપેસિટરને શેમાં જોડવાના છે શ્રેણીમાં જોડવાના છે શેમાં જોડવાના શ્રેણી ચલો શ્રેણીમાં કઈ રીતના જોડશો તો કે આ પહેલું કેપેસિટર તેની સાથે આ બીજું જોડાયેલું છે દેખાય છે એવી જ રીતના સેમ ત્રીજું કેપેસિટર પણ અહીંયા આગળ શું થયેલું છે આ રીતના મસ્ત મજાની રીતે જોડાયેલું છે દેખાય છે કે નહીં દેખાય છે હવે હું શું કરું છું તો કે આ જે જોડાણ છે બરાબર આ જોડાણ છે તેને ધ્યાનમાં રાખીશું આપણે એના આધારે આપણે શું કરીએ તો કે દાખલા તરીકે આ 3-3 કેપેસિટર છે એને હું શું કરું છું જોડું છું એકબીજા સાથે તોડતો નથી જોડું છું ચાલો હવે એને શું કરી દઈએ તો કે આ બેટરી દેખાતી છે બેટરી એ બેટરી સાથે જોડી દઈએ તો અહીંયા કોઈક બેટરી જોડેલી છે બરાબર છે જોડી દો
આપણે બેટરીમાં જોડી દીધી બરાબર. ચલો હવે આપણે આ કઈક શીખી ગયેલા, તમને યાદ હોય તો શ્રેણી જોડાણ સમાંતર જોડાણ શું શીખેલા, શ્રેણી જોડાણ હોય તો એમાં વિદ્યુત પ્રવાહ જે છે તે એક સરખો વહેતો હોય, પરંતુ અહીંયા આગળ આપણે વિદ્યુત પ્રવાહને હજુ વહન કરાવવાનો નથી, બરાબર છે. તો કેપેસિટર ની અંદર શું થાય તો કે વિદ્યુત ભાર જે છે તે કેવો થતો જાય, વધતો જાય, બરાબર. ભાર શું થતો જાય, વધતો જાય. તો આનું કેપેસિટન્સ આપણે લેશું સી વન, આનું કેપેસિટન્સ લેશું સી ટુ, આનું કેપેસિટન્સ લઈશું સી થ્રી. ક્લિયર. દરેક પરનો વિદ્યુત ભાર કેવો રહેશે તો કે સરખો રહેશે, એટલે કે ક્યુ રહેશે. આ જે છે બેટરી તે 20 વોલ્ટ ની છે, તો આપણને ખબર છે કે જ્યારે શ્રેણી જોડાણમાં જોડો ત્યારે શું થશે તો કે વોલ્ટેજ જે છે તે બધા પર કેવા જશે, અલગ અલગ જશે, બરાબર છે. હવે મારે અહીંયા આગળ શું બનાવવાનું છે જોજો, હે કંઈક બનાવવાનું છે કોઈને, બરાબર. શું બનાવવાનું તે જોઈ લેજો. તો કે અહીંયા આપણે કંઈક બનાવી કાઢ્યા ને કોમ્બો કલાક્યાનો, કે મારે અહીંયા આગળ આ બધા રચના જોડવા કરતા એક નાની રચના જોડી દો. કેવી રચના જોડી દો, નાની અમથી. તો આ રચનાને થોડીક નાની કરી લખીએ, ચલો. એટલે આટલું મોટું કેપેસિટન્સ છે તેની જગ્યા પર મારે શું કરવાનું છે તો કે ભાઈ આ ત્રણ ત્રણ ની જે કામ છે તે ખાલી એક જ કેપેસિટર કરી નાખે તેવું એક કેપેસિટર મારે જોડવું છે. તો એ જોડી દઈએ, ચાલો. તો આપણી આવી ગઈ બેટરી, બરાબર. એ બેટરી સાથે આનું કનેક્શન કરી દઈએ, મસ્ત. ચાલો, ક્લિયર. તો હવે અહીંયા આગળ શું થાય તો કે વોલ્ટેજ જે છે બધા પરના, તો V ઇઝ ઇક્વલ ટુ શું લખાશે, V1 પ્લસ V2 પ્લસ V3 આવું લખાશે, બરાબર. ચલો કેપેસિટર માટે શું ભણી ગયેલા, C ઇઝ ઇક્વલ ટુ Q બાય V ભણેલા, તો V ઇઝ ઇક્વલ ટુ શું લખાશે, Q બાય C લખાશે. શું લખાશે, Q બાય C લખાશે. ચલો તો Q બાય C ના આધારે આપણે લખવું હોય તો આ જે કેપેસિટર છે આ કેપેસિટર તેને આપણે કહેશું CP, સોરી CS. આને શું નામ આપશું, CS. CS એટલે, CS એટલે ચેન્નઈ સુપર કિંગ, એવું બરાબર. CS એટલે યાદ રાખજો, CS એટલે શું તો કે ભાઈ સિરીઝ કનેક્શન માટેનો સમતુલ્ય, ઇક્વિવેલન્ટ કેપેસિટન્સ ઓફ સિરીઝ કનેક્શન, બરાબર. જેને CS વડે દર્શાવશું. તો CS આવી ગયું આપણું. તો અહીંયા Q ની કિંમત કેટલી મૂકો, V ની કિંમત કેટલી મૂકશો તો કે Q બાય શું મુકાશે, CS મુકાશે. એટલે અહીંયા મૂકી દઈએ આપણે Q બાય CS. V1 ની કિંમત કેટલી આવશે તો કે Q બાય V1, આની કેટલી આવશે Q બાય V2, આની કેટલી આવશે Q બાય V3 થઈ જશે. ચાલો તો Q કોમન કાઢી લઈએ તો શું થઈ જશે, 1 બાય CS ઇઝ ઇક્વલ ટુ શું થશે, Q કોમન તો 1 અપોન V1 પ્લસ 1 અપોન V2 પ્લસ 1 અપોન V3 થઈ ગયું. તો અહીંયા શું થઈ ગયું, કુકુ કેન્સલ થઈ ગયું. તો શું થશે અહીંયા આગળ, CS 1 upon CS is equal to 1 upon V1 plus 1 upon V2 plus 1 upon V3 થઈ ગયું. આઈડિયા આવ્યો કે નહીં આવ્યો, આવ્યો. હવે જુઓ અહીંયા આગળ હવે આપણે શું કરીએ તો કે ભાઈ આ 1 upon CS છે તો 1 upon V1 plus 1 upon V2 plus 1 upon V3 આ આપણને વેલ્યુ મળી ગઈ. હવે ધારો કે ઇધર અમને લોચા કિયેલા હે, ઇધર અમને લોચા કિયેલા હે, 1 upon V1, V2, V3. ઇધર હમને યહાં પે લોચા કિયેલા હે, તુમ લોગોને કુછ બોલા નહીં, સબકે સબ ઉંગરે લે. ચાલો પકડાઈને મરી ગયા બધા હારાઓ. Q બાય અહીંયા આવશે C1, Q બાય C2, Q બાય C3. ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો. ચલો તો શું થશે અહીંયા આગળ, Q બાય CS ઇઝ ઇક્વલ ટુ Q કોમન 1 by C1 plus 1 by C2 plus 1 by C3. આટલી વેલ્યુ મળે. તો અહીંયાથી શું થશે, કુકુ કેન્સલ થઈ જશે. તો શું થશે અહીંયા આગળ બોલો, 1 upon CS is equal to 1 upon C1 plus 1 upon C2 plus 1 upon C3. આ આપણને વેલ્યુ મળી ગઈ. સમજાણું કે નહીં સમજાણું, સમજાણો
हेलो क्या लाग्यो? चलो हवे धारो के बधा ज ते आपणा कैपेसिटर सरखा होय, C1 is equal to C2 is equal to C3 बराबर C होय तो શું થશે? તો શું થશે? 1 upon CS is equal to 1 upon CS is equal to 1 upon C dot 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 1 upon C N connect N capacitor માટે થશે ને N capacitor માટે તો આના પરથી શું થશે? આ બધા C ભેગા થશે તો શું થઈ જશે? N into C થશે બરાબર N into 1 upon C ને 1 upon C is equal to N into 1 by C લખાય માટે CS is equal to શું થઈ જશે? C by N. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે ભાઈ સિરીઝ કનેક્શન ની અંદર પ્રાપ્ત થતું કેપેસિટન્સ જે હશે તે નાનામાં નાના કેપેસિટન્સ કરતા પણ નાનું જોવા મળશે. કેવું જોવા મળશે? નાનું. ઓકે, તો આ તમારું સિમ્પલ કેપેસિટર નું શ્રેણી જોડાણ પૈતું ને એના રિલેટેડ દાખલા છે બરાબર, તે આપણે આવતીકાલે જોઈશું બરાબર. લગભગ 99.99% બરાબર છે. ચાલો 99.99% કાલે ટ્રાય કરશું, ચેપ્ટર પતી જાય એવી બરાબર છે. લગભગ પતી જશે પણ દાખલાઓ ઘણા વધારે છે. લગભગ આપણે 54મી સ્લાઇડ પર આવેલા છે ને આપણી સ્લાઇડ ની સંખ્યા ટોટલ કેટલી છે? ઓ મા ગો, 71 છે બરાબર, 71-72 જેવી સ્લાઇડ છે. એટલે હવે ટ્રાય કરીશું બરાબર પતે એવી. લગભગ આ અઠવાડિયામાં પતી જાય બરાબર. આજે કયો વાર થયો? ગુરુ થયો ને, એટલે શુક્ર અને શનિ બે દિવસ છે. શનિવારે લેક્ચર લગભગ નહીં આવે આપણો બરાબર. ચાલો એટલે આજે આટલું રાખીએ. ઓકે ક્લિયર.